વિડીયો ઓન સાથે માળા કરેલી છે એમનો હું આભાર પ્રગટ કરું છું. Fine. We are live on YouTube. Okay. So, લલિત કુમાર વેદ પ્રભુ, થેન્ક યુ વેરી મચ. છેલ્લી બે બેચથી કન્ટિન્યુઅસ રોજ જે વિધાઉટ ફેલ માળા એટલે પહેલાથી જપ આપણે પેલા શ્લોકોનું પઠન ચાલુ હોય ત્યારથી જોઈન થઈ જાય અને આજે તો લેવલ 2 પણ હતું એટલે કન્ટિન્યુઅસ. સીવી વ્યાસ પ્રભુ, જયશ્રી માતાજી, નીલમ રાવલ માતાજી, લીના દવે માતાજી, નીતિ મહેતા માતાજી, દીપલ દવે માતાજી, હિના માતાજી, મૈત્રી ત્રિવેદી માતાજી, નીલા પરમાર માતાજી, બધાએ વિડીયો ઓન રાખીને માળા કરેલી છે. કોઈનું નામ મિસ થઈ ગયું હોય તો આઈ એમ સોરી, બટ વેરી નાઇસ. પ્રભુજી મેં પણ માળા કરી છે. ઓહ, મૃદુલા માતાજી તમારો વિડીયો ઓન હતો? હા ઓન, હા વિડીયો ઓન નતો, ઓફ હતો. હા તો મેં માળા કરી છે સાથે. બહુ સરસ. તો મૃદુલા માતાજી, મૃદુલા ભટ્ટ માતાજીનું પણ નામ એડ કરી લઈએ. તો તમે બધાએ સાથે માળા કરી એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને કાલે મૃદુલા માતાજી તમે વિડીયો ઓન રાખજો એટલે ઓકે. જસ્ટ અ મોમેન્ટ. એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ક્વિઝ જે છે ને એમાં બહુ ઓછા લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. આઈ ડોન્ટ નો શું પ્રોબ્લેમ છે. એટલે મેં આજે દિશા માતાજી જે આપણે એડમિન છે ને એમને મેં વિનંતી કરી હતી કે કંઈક કરો આમાં. આ નવું પ્લેટફોર્મ છે એટલે લોકોને. હા પ્રભુજી, હું કરું છું ને પણ મારું નામ રજીસ્ટર જ નથી થતું એટલે હું દિશા માતાજીને ફોન કરવાની છું. એટલે એમને આજે એક મહેનત કરીને કંઈક સરસ એક ફાઇલ બનાવી છે, વિડીયો જેવી ફાઇલ છે. તો એ છેલ્લે રન થ્રુ કરીને આપણને સમજાવી દેશે કે કેવી રીતે કરવાનું છે. હરે કૃષ્ણ છે. એ સ્ટેપ પ્રમાણે જાઉં છું પણ સૌથી પહેલું સ્ટેપ રજીસ્ટ્રેશન જ નથી થતું. મારું નામથી બી નથી થતું ને ઈમેલ થી પણ નથી થતું. ઓહો. એટલે એમની સાથે વાત કરું છું પછી. હા હા ચોક્કસ. યસ, મનીષા દવે માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હું છેલ્લા 3 દિવસથી લોગિન કરવાનો ટ્રાય કરું છું ક્વિઝમાં, પણ લોગિન બી નથી થતું કે એનરોલ બી નથી થતું, કંઈ જ થતું નથી એમ. છેલ્લા 3 દિવસથી કન્ટિન્યુઅસ ટ્રાય કરું છું એમ. ઓકે, હરે કૃષ્ણ. એક કામ કરીશું, દિશા માતાજીને હું રિક્વેસ્ટ કરીશ કે પછી પર્સનલી 1 to 1 તમારી સાથે ફોન ઉપર અથવા વોટ્સએપ પર વાત કરે અને તમે એ ટાઈમે ટ્રાય કરો અને પછી જુઓ કે શું એરર આવે છે તો વી વિલ ટ્રાય ટુ રિઝોલ્વ. બરાબર મનીષા માતાજી? વિલ ડુ ધેટ. હા, થેન્ક યુ પ્રભુજી, થેન્ક યુ પ્રભુજી. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હા હરે કૃષ્ણ. મેં ગયા વખતે કરી છે તો આ વખતે પાછી કરી લઉં. ને ક્વિઝ મેં સોલ્વ કરી લીધી છે ગયા વખતે. હા, કશો વાંધો નહીં. ફરીથી કરશો તો રિપીટેશન થઈ જશે. ઓકે, પ્લીઝ કરો. હા. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. તો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, કોણ બોલે છે? જતીન ઠક્કર બોલું છું, હંસાબેન છોકરો. હા હા હા, બોલો બોલો. પ્રભુજી, આમાં એનરોલ નો એ જ પ્રશ્ન જ આવે છે, જે ક્વેશ્ચન નો ચાલુ કરવો છે તો એ થતું જ નથી. એમાં પણ એ જ ફોલ્ટ છે અત્યારે પણ. 4 દિવસથી એ જ કન્ટિન્યુ કરીએ છીએ, એ જ ફોલ્ટ આવે છે. પ્રભુજી, આપણા વિડીયોમાં બધું સોલ્વ થઈ જશે. હા, વાંધો નહીં. તો એક વિડીયો હમણાં આપણે અધ્યાય પૂરો થાય ને એટલે દિશા માતાજી એક વિડીયો બતાવશે તો એ બધું સમજાવી દેશે. એમાં એકચ્યુઅલી એમ સમજાવી શકશે. તો પ્લીઝ વેઇટ કરો. ધન્યવાદ. ધન્યવાદ. થેન્ક યુ. મારી સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? યસ પ્રભુજી. ઓકે, થેન્ક યુ. ગુરુ વંદના સાથે મંગલાચરણ ગાઈએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાખ્યા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ ગુરુની પ્રાર્થના છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ, કે આપણા આંખો છે એ અંધકારથી જેને કહેવાય કે બંધ થયેલી છે, અને ઉન્મિલિતમ યેન એટલે એમાં જ્ઞાનાંજન શલાખ્યા એટલે જ્ઞાનની સળી વડે એ આપણી આંખોને ખોલી દે છે જ્ઞાનના પ્રકાશથી. એટલે એ ગુરુને આપણે પહેલા આહ્વાન કરીએ, પછી
રૂપ ગોસ્વામી કે જે 6 ગોસ્વામીઓના હેડ છે એમને યાદ કરીએ છીએ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. એટલે રૂપ ગોસ્વામીને પ્રાર્થના છે કે ક્યારે તમે મને તમારા ચરણ કમળમાં શરણ આપશો. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તાન સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદામ સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. આજે રાધાજીની જે સૌથી જેને કહેવાય બધી જ ગોપીઓ અને સખીઓમાં ટોપ લલિતા માતાજી, એમનો આજે જન્મદિવસ છે એવી મને માહિતી મળી છે. તો બહુ જ પાવન દિવસ ગણાય. પ્રભુપાદ એવું કહે છે કે આપણે એવી ભાવના કરવી જોઈએ કે ગોપી કમલ પાદ, તો આપણે ગોપીઓના સેવકોના સેવક બનવાની પ્રયત્ન કરવો જોઈએ, રાઈટ? તો એ રીતે આપણે ઉન્નતિ પામી શકીએ. તો લલિતા દેવી એમાં મુખ્ય છે. તો એમાં અહીંયા એમનું પણ નામ છે લલિતા શ્રી વિશાખાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ્વર ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. હમણાં જ રાધાષ્ટમી આવવાની છે, રાધાજીનો જન્મદિવસ, એટલે રાધાજીને પ્રણામ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ રીતે મંગલાચરણ પૂર્ણ થાય છે. આ પંચમહા તત્વનો જે મંત્ર છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સો એને આપણે સુમેરુ મણકા ઉપર બોલતા હોઈએ છીએ, રાઈટ? સો મારી વિનંતી છે બધાને કે યાદ કરી લે. આપણે માયાપુર ધામની યાત્રા છે ત્યારે બધા જ 5 તત્વો, 5 જે ચૈતન્ય મહાપ્રભુના જે એસોસિએટ્સ છે, શાશ્વત પાર્ષદો, એના વિશે પણ જાણવા મળશે અને એમના મહત્વના સ્થળો વિશે પણ જેને કહેવાય કે જાણવા મળશે. મારી સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? યસ પ્રભુજી, યસ. ઓકે. તો 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, જેને સંપૂર્ણ જ્ઞાન કહેવામાં આવે છે. ક્વિક રિકેપ. અધ્યાય 6 નું નામ શું હતું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચલો 6, 5, 4, 3, 2, 1 બધાના નામ બોલી જાઓ વારા ફરતી વારા. યસ નીલમ માતાજી તમે બોલો. હરે કૃષ્ણ. હા, ધ્યાન યોગ. પછી 5માનું શું હતું? હરે કૃષ્ણ. હા, એક મિનિટ અમિત પ્રભુ. હા, જે પહેલી વાર બોલતા હોય એમને હું ચાહું છું કે યસ યસ. હા બોલો, 5માનું નામ શું હતું? કર્મયોગ. હેલો, કર્મયોગ. હા, નીલમ માતાજીને પૂછું છું 2 મિનિટ પછી. ચોથું હતું દિવ્ય જ્ઞાન. થર્ડ કર્મયોગ. સેકન્ડ ગીતાનો સાર. અને પહેલું ચૈતન્ય નિરીક્ષણ. સૈન્યનું નિરીક્ષણ. બરાબર છે, પરફેક્ટ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન કે ભગવાને કીધું કે થોડાક પ્રયત્નથી પણ આ જે છે એનો તમારો જે છે એનો નાશ નહીં થાય અને મોટામાં મોટા ભયમાંથી બચાવશે. તો એ શ્લોક કયો હતો? બીજા અધ્યાયનો ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. કોણ બોલશે? ચાલો, શ્લોક બોલવાનું થોડું અઘરું પડે પણ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે લઉં છું, કારણ કે ઇવન તમને થોડા શબ્દ પણ યાદ હોય શ્લોકના તો વાંધો નહીં, પણ એ આપણને ટચ આપે, ડાયરેક્ટ ટચ આપે. બીજા અધ્યાયનો એ શ્લોક કયો છે કે જેમાં ભગવાને કીધું કે નાનામાં નાનો આપણે પ્રયત્ન કરશું ને તો બી એ આપણને બહુ જ હેલ્પ કરશે અને આપણો નાશ નહીં થાય અને આપણને ભય નહીં લાગે. હરે કૃષ્ણ. કોઈ ના બોલે તો જયશ્રી માતાજી છે કે નહીં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, કયો છે આ શ્લોક? બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. નત્વૈવાહમ જાતુનાસા. નહીં. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. કોણ છે? અમિત સોલંકી. બોલો બોલો અમિત પ્રભુ. યસ, 2.40મો શાયદ. બોલો ને નંબર. નેહાવિક્રમ નાશો સ્ત્રી. બોલો બોલો બોલો. પ્રત્યવાય. નેહાવિક્રમ નાશો સ્ત્રી પ્રત્યવાયો ન વિદ્યતે સ્વપ્લમ વત્સ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. યસ, થેન્ક યુ વેરી મચ. બહુ
શોર્ટ ટાઈમમાં તમે ફેચ કરીને કાઢ્યો. તમે પહેલી વાર એટેન્ડ કરો છો અમિત પ્રભુ? યા ફર્સ્ટ ટાઈમ. તો તમે બહુ સારી ફાસ્ટ સ્પીડે પ્રગતિ કરી રહ્યા છો. બહુ સરસ. આની પહેલા લગભગ 6 મહિના પહેલા જયારે શરૂ થયું ને ત્યારે બી મેં 1-2 વાર કોન્ટેક્ટ કર્યો હતો, પણ ત્યારે મારું રજીસ્ટ્રેશન ન થયું એટલે હું મિસ કરી ગયો. પછી અચાનક લિંક આવી અને તમારો સંપર્ક થઈ ગયો, તમને આ દિવ્ય જ્ઞાન મળવાનો મોકો મળ્યો છે. આપનો ખૂબ ખૂબ માની ન શકાય એટલો આભાર પ્રભુ. બહુ સરસ. કારણ કે આવો શ્લોક શોધી કાઢવો ફટાક દઈને એ થોડીક ભગવાનની કૃપા હોય, પ્રભુપાદના આશીર્વાદ હોય તો જ શક્ય છે. બહુ સરસ. અને જયશ્રી માતાજી, તમે સાચા ઉચ્ચારો સાથે બોલ્યા. સો બહુ સરસ. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભર્યા. થોડુંક પણ કામ કરીએ તો પણ વેસ્ટ જવાનું નથી. આપણે અહીંયા રોજ સાથે એક માળા કરીએ છીએ. આજે 30 થી વધારે લોકો એક માળા કરી, એક શબ્દ, એક મંત્ર કાઉન્ટ થાય છે. એટલે આપણે મરી જશું અથવા તો આપણે બીજા કોઈ આ જ જન્મમાં કોઈ બીજી પરિસ્થિતિમાં હોશું તો બી આપણી હાથે રહેવાનું છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય, સ્વલ્પ, ખાલી થોડુંક જ. ત્રાયતે મહતો ભયાત, મોટામાં મોટા ભયથી બચાવે. ઓકે. પછી અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ભગવાને એવું કીધું કે બધું યજ્ઞ સમજીને કામ કરો. બરાબર? એટલે આપણે આપણા કર્મો યજ્ઞ સમજીને કરવા જોઈએ, ભગવાનને અર્પણ કરીને આપણે ખાવું જોઈએ. એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. મને આશા છે કે તમારા મારા મોટા ભાગનાએ ભગવાનને કંઈક ધરાવવાનું ચાલુ કરી દીધું હશે. ભલે તમારા ઘરમાં કંઈક બને એ ધરાવવા એવું ના હોય તો દૂધ પણ ધરાવી શકાય. બરાબર? અને કોઈ પણ પરિસ્થિતિમાં ધરાવી શકાય. એવું નહીં માનવાનું કે ઘરમાં કંઈ શોખ છે અથવા તો આભડછેડ છે તો નહીં કરવાનું. કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાનને ધરાવવાનું. એટલે દૂધ ધરાવો, પાણી ધરાવો, તુલસી દળ ચડાવો, ફળ ધરાવો, કંઈ પણ ચાલે. પણ આ જેવો આપણો આ ત્રીજો કર્મયોગનો અધ્યાય જાય અને એનું જ્ઞાન મળે પછી આપણે આ વસ્તુ ચૂકવી ન જોઈએ. આપણે ઘરમાં એક નાનો ફોટો આપણે રાધા કૃષ્ણનો સરસ લગાવી, એક ખૂણો હોય અથવા એક રૂમ જો તમે ફાળવી શકો, જે પણ હોય, ત્યાં આગળ આપણે રોજે આટલું કામ તો કરવું જ જોઈએ. રાઈટ? અને એ કૃષ્ણ મહામંત્રનો મહિમા બહુ છે એટલે એક માળા તો આપણે અવશ્ય કરવી જોઈએ. તો એ છે. પછી આપણે આવ્યા દિવ્ય જ્ઞાન વાળા અધ્યાયમાં. તો એમાં પણ આપણને ભગવાને જેને કહેવાય શાશ્વત જ્ઞાન આપણને આપ્યું અને આપણે સમજવું જોઈએ કે ભગવાન જ બધાના ભોગતા છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. એટલે પીસ ફોર્મ્યુલા આપી દીધી આપણને. 5મો 6ઠ્ઠો અષ્ટાંગ યોગ. અષ્ટાંગ યોગમાં આપણે જોયું કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ડુ અષ્ટાંગ યોગ. એટલે ભક્તિ યોગ જે છે એ આ જમાનામાં ભગવાન પોતે ચૈતન્ય મહાપ્રભુ જે છે એ આવ્યા, શ્રી કૃષ્ણ પોતે આવ્યા અને એના 108 કારણો છે. એની ફાઇલ ઓલરેડી મારે સર્ક્યુલેટ કરવાની છે. આઈ થિંક વોલેન્ટિયર ગ્રુપમાં મૂકી છે દિશા માતાજી. સો આપણે જોઈએ એઝ અર્લી એઝ પોસિબલ આપણે એને ગુજરાતી ટ્રાન્સલેટ કરીને ગ્રુપમાં સર્ક્યુલેટ કરી શકીએ. બધા વાંચે અને સમજે કે ચૈતન્ય મહાપ્રભુ પોતે શ્રી કૃષ્ણ છે એવું બધા શાસ્ત્રો પુરાણોમાં લખેલું છે. અને બધા જ જે કોન્ટેમ્પરરી ઋષિ મુનિઓ બધા થઈ ગયા, બધાએ જેને કહેવાય કે એને અનુમોદિત કર્યું છે. એટલે ઇટ ઇઝ અ વેરી બિગ પોઈન્ટ. રાઈટ? તો એ સમજીએ આપણે. અને એમને જે આપણને કીધું, કારણ કે મંત્રો માર્કેટમાં બધા બહુ ફરે છે પણ બધા મંત્રો આપણે આપણી પરિસ્થિતિમાં લેવા લાયક હોતા નથી. એના અમુક નિયમો હોય, અમુક શુદ્ધતાની રિક્વાયરમેન્ટ હોય, અમુક જેને કહેવાય કે ખોટું આપણું થઈ શકે એવું પણ બને. એટલે આપણે બધા મંત્રો ને ટચ ન કરવા જોઈએ. જે ભગવાન પોતે આવીને પબ્લિકલી ડિસ્ટ્રીબ્યુટ કરી ગયા, કે ઓપનલી કહી ગયા. બીજા બધા મંત્રો કાનમાં કે રહસ્યમય રીતે કે આ મંત્રો ઓપનલી કહી ગયા કે હરે કૃષ્ણનો જપ કરો, તો આપણે એનો જપ કરવો જોઈએ. તો આજે આ 7મો અધ્યાય ચાલુ કરીએ આપણે. જ્ઞાન વિજ્ઞાન યોગ એનું નામ છે. શ્રી ભગવાન ઉવાચ મય્યા સક્તમના પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યજ્ઞાત જ્ઞાસ્યસી તત્સૃણુ. જો ભગવાન છે ને એ પહેલા અધ્યાયમાં એક શબ્દ બોલે છે. કોઈને ખ્યાલ છે? પહેલા અધ્યાયમાં આમ તો લોકોને લાગે કે ભગવાન કોઈ શ્લોક બોલ્યા નથી, પણ પહેલા અધ્યાયમાં ભગવાન એક શબ્દ બોલે છે, શ્લોક નથી બોલતા. કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ બોલો ને. હરે કૃષ્ણ. અનમ્યુટ કરવાનું તમારે. તમે મ્યુટેડ છો. હા. તું જો. શું બોલ્યા? તું જો. જો. બરાબર છે. યસ, તમારી નોટ્સ બહુ પાવરફુલ છે. તમે તમારી નોટ્સ મને આરતી માતાજીએ મોકલાઈ હતી. બહુ ડિટેલમાં તમે નોટ બનાવો છો એટલે જ આ વસ્તુ યાદ રહે, નહીં તો બધાને યાદ રહે નહીં. એક જ શબ્દ ભગવાન બોલ્યા છે, પશ્ચૈતામ. એટલે રથને ભગવાનને અર્જુને કીધું કે 2 સેનાની વચ્ચે લઈ જા,
તો ભગવાન બી બહુ ચાલાક છે. એટલે ચાલાક ઇન ધ સેન્સ કે એ એવું કામ કરે કે જેથી કરીને ગીતાનું અવતરણ થાય. એટલે એક્ઝેક્ટ ભીષ્મને દ્રોણનો રથ હતો એની સામે જ લઈ ગયા અને પછી અર્જુનને કીધું કે પશ્ચૈતામ, જો પશ્ચૈતામ એટલે જો. અને પશ્ચૈતામ ભગવાને એક જ વાર બોલ્યા છે, પણ તત્સૃણુ જે શબ્દ છે ને ભગવાન ઘણી વાર ગીતામાં બોલ્યા છે. એટલે શૃણુ એટલે સાંભળવાનું બહુ જ મહત્વ છે. ભગવાન શૃણુ બોલે છે એ શું કામ બોલે છે? કાન કેમ બે આપે આપણને, જીભ કેમ એક આપી? કારણ કે આપણે સાંભળવું જોઈએ. સાંભળવાથી ભગવાન કૃષ્ણ જે છે આપણા કાન વાટે હૃદયમાં પ્રવેશે છે અને આપણા એક ભક્તના હૃદયમાંથી બીજા ભક્તના હૃદયમાં ટ્રાન્સફર થાય છે. એટલે મૈયાસક્ત મના પાર્થ એટલે કેવી રીતે મારામાં આસક્તિ રાખીને તું અસંશયમ સમગ્રમાં, એટલે સંશય આપણને ત્યારે આપણે આધ્યાત્મિક જીવનમાં પગલું ભરીએ તો આપણને લાગે કે બહુ બધા સંશય હોય, બરાબર, આપણા મનમાં કે ખરેખર આ કામ કરશે કે નહીં કરે, અથવા તો મારું જે જીવન છે એમાં તો હું કેટલા બધા પાપ કરી રહ્યો છું અથવા ખોટું કરી રહ્યો છું, તો ખરેખર મારે આવું આ કરવાથી મને આ અનુકૂળ પડશે કે નહીં પડે. પણ ભગવાન અહીંયા આગળ કહે છે બધા સંશય નીકળી જશે, અસંશય થઈ જઈશ અને તને જ્ઞાન થશે. એટલે સંદેહ રહિત થઈને તું મને જાણી શકીશ. બહુ જ ઇમ્પોર્ટન્ટ ભગવાન કહે છે. તત્સૃણુ, સાંભળવાનું મહત્વ. આપણે ભાઈબંધો સાથે વાત કરતા હોઈએ, ભલે આપણી સાવ બાજુમાં બેઠો હોય, આપણો દોસ્ત હોય, આપણો ભાઈબંધ હોય, પણ છતાંય આપણે ઘણી વાર કહીએ અલા સાંભળ યાર 1 મિનિટ એમ કરીને કહીએ ને, તો શું કામ? બાજુમાં બેઠો હોય તો નહીં તો આપણે બોલીએ તો નહીં સાંભળે, રાઈટ? ઘણી વાર બાળકો હોય તો આપણને બોલાવે તો એ પહેલા જ્યાં સુધી આપણે જોઈએ નહીં ત્યાં સુધી એમ કે મમ્મી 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 કે પપ્પા પપ્પા કરે, એને એટેન્શન જોઈતું હોય. તમે એ જુઓ પછી એ આગળ શબ્દ બોલે, ત્યાં લગી બોલે જ નહીં, બરાબર? તેવી રીતે ભગવાન બી એટેન્શન માંગે છે કે ભગવાનનું જે કામ છે, અત્યારે તમે આવ્યા છો, તમારી પાસે ઘણી બધી પ્રાયોરિટી છે હતી જીવનમાં, બધી છોડીને તમે અહીંયા આગળ 1 કલાક ઇન્વેસ્ટ કરવા આવ્યા છો, તો તમે એ ધ્યાનથી તમે સાંભળો અને એમાં ઇન્વોલ્વ થાઓ, પ્રશ્નો જવાબ કે કંઈ પણ આપણા ડિસ્કશન હોય તો એનાથી શું થાય? આપણા સંશય જે છે, ભગવાન અહીંયા જે કહે છે અસંશયમ, આપણા સંશય દૂર થઈ જાય અને આપણે ભગવાનને વધારે સારી રીતે જાણી શકીએ. જ્ઞાનમ તે અહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામ્ય શેષત યદ જ્ઞાત્વાનેહ ભૂયોન્ય જ્ઞાતવ્યમ અવશિષ્યતે. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય બંને જ્ઞાન વિશે કહીશ અને આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું બાકી રહેશે નહીં. કેવું જ્ઞાન આપે છે ભગવાન કે ભૌતિક જીવનમાં પણ કામ લાગે અને આધ્યાત્મિક જીવનમાં પણ કામ લાગે. દિવ્ય, દિવ્ય એટલે આધ્યાત્મિક, ટ્રાન્સેન્ડેન્ટલ, એવું જ્ઞાન પણ આપીશ અને ભૌતિક જ્ઞાન પણ, બંને જ્ઞાન આપીશ. એટલે તારે એ બંને તું જાણી લઈશ તો બીજું કંઈ જાણવા જેવું રહેશે નહીં. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન માવેત્તિ તત્વતઃ. હજારો મનુષ્યોમાંથી એક સિદ્ધિ માર્ગ પામવા પ્રયત્ન કરે અને એમાંથી પણ ભાગ્યે જ કોઈ મને વાસ્તવમાં પામે. તમારામાંથી કેટલા લોકો મેરેથોનમાં ભાગ લીધો છે? હાફ મેરેથોન ઓર ફૂલ મેરેથોન ઓર વોટ એવર, ઘણા બધા લોકોએ લીધો હશે અથવા એટલીસ્ટ જોયું તો હશે જ. હરે કૃષ્ણ. યસ પ્રભુજી લીધો છે મેરેથોનમાં ભાગ. હા હા, શું વાત છે. જયશ્રી માતાજી તમે પણ લીધો છે? હા, 3-4 વખત ગઈ છું. હા, દિશા માતાજીએ લીધો છે, પરેશ પ્રભુએ લીધો છે. તો શરૂઆતમાં કેટલા લોકો હોય છે પરેશ પ્રભુ? આખી 26 કિલોમીટર પૂરા કરવાના હોય તો શરૂઆતમાં કેટલા હોય ને એન્ડમાં કેટલા હોય? હે પરેશ પ્રભુ, થોડોક શેર કરો ને એક્સપિરિયન્સ. રજીસ્ટ્રેશન કરાવે છે ને, અમે રજીસ્ટ્રેશન કરાવવું પડતું હોય છે, એટલે એમાં લગભગ 15 થી 20 હજારની ઉપર, 15 થી 20 હજાર હોય છે એકચ્યુઅલી. લેવલ જોઈને લોકો બધા કામ કરે છે એકચ્યુઅલી, ને એક સાથે બધા દોડે છે ખરા. શરૂઆતમાં તમને બહુ જ કોમ્પિલ લાગે ને જેમ જેમ આપણે આગળ વધીએ તેમ તેમ આપણે જ એકલા પછી છેલ્લે દોડતા એવું લાગે. બરાબર, બધા સાઈડ પર. હા હા, યસ, સાચી વાત છે પરેશ પ્રભુ. એટલે ભગવાન અહીંયા એવું જ કહે છે કે રજીસ્ટ્રેશન ઓછા થાય, બરાબર? એટલે ઈચ્છા હોય જેમને જણાવવાની એવા તો ઓછા જ હોય. હજારોમાંથી એક કહે છે ભગવાન. એટલે લાઈક સિટી હોય તમારે બરોડાની, પબ્લિક સમજો કેટલી હશે? કદાચ 40 લાખ હશે, તો એમાંથી રજીસ્ટ્રેશન 15-20 હજાર ના થાય, એટલે હજારોમાંથી એક ગણી શકાય. ને એમાંથી બી પછી છેલ્લે સુધી દોડવા વાળા 1001 જ હોય, બરાબર? સો એવું છે, આ ભગવાનને પામવાની ઈચ્છા રાખવા વાળા ઓછા હોય છે. એટલે જનરલી તો મોટા ભાગનો માસ જે છે, મોટા ભાગના લોકો શું માને? ઈટ, ડ્રિંક એન્ડ બી મેરી, ખાઓ પીઓ ને મજા કરો.
કાલે શું થવાનું છે ખબર નથી, અને મૃત્યુ પછી શું થશે તો એ તો બિલકુલ ખબર નથી. કેમ ખબર નથી? કે કોઈ દિવસ આપણે ભગવદ્ ગીતાને ખોલી હોય તો, ને ઘરમાં હોય સરસ લાલ કપડું વીંટાળીને રાખેલી હોય, કદાચ દીવોબત્તી પણ કરતા હોય અને માનતા હોય કે આ પુસ્તક છે ને એ ભગવાનનો આદેશ છે એટલે આપણે એની પૂજા કરવાની, પણ કદી એ પ્રેમપત્ર ખોલ્યો હોય તો ને, ભગવાને કેટલા પ્રેમથી લખ્યો છે આપણને, તો એમાં ભગવાન આ બધું બહુ જ સરસ રીતે આપણને સમજાવે છે. એટલે એ ખોલવાની ઈચ્છા હજારોમાંથી એકને થાય, હજારો માણસોમાંથી, અને એ ખોલે અને પછી ખરેખર આવી રીતે જેને મોકો મળે કે 18 દિવસના જ્ઞાન યજ્ઞમાં જોડાઈ શકે, એને સાંભળી શકે, અને ફરીને ફરી અમુક લોકો તો એવા છે કે વારંવાર કરે. દાખલા તરીકે સીવી વ્યાસ પ્રભુ છે, આપણા લલિત કુમાર વેદ પ્રભુ છે, ઘણા બધા, દિશા માતાજી, બધા જે છે જેટલી બી બેચ છે બધી બેચમાં આવે, એનું એ જ જ્ઞાન છે, ફરીથી એને સાંભળે. કારણ કે આ જ્ઞાન કેવું છે, જેટલું અંદર ઉતરે એટલું સારું. પેલો વરસાદ છે, વરસાદ 1 કલાક પડ્યો, 2 કલાક પડ્યો, 3 કલાક પડ્યો, જેટલો વધારે પડે એટલો જમીનમાં પાણી વધારે ઉતરે, નહીં તો ઉપરથી વહી જાય બધું, બરાબર? તો એટલો ફાયદો થાય. પણ એવા જે ટકી રહે એવા લોકોને ફાઇનલી સિદ્ધિ મળતી હોય છે. તો પ્રભુપાદ જે છે એ આવા જે લોકોમાં ગયા અને પાશ્ચાત્ય સંસ્કૃતિના લોકોને પણ એમને આ જ્ઞાન પહોંચાડ્યું. અને હવે તો એવું છે કે આપણે પણ અહીંયા પાશ્ચાત્ય સંસ્કૃતિ જ છે, તો આપણને તો ડેફિનેટલી એનો ફાયદો થઈ શકે. તો જે જિજ્ઞાસુ હોય છે, જેનામાં થોડી પણ ક્યુરિયોસિટી હોય, આપણે બધા કેવા છીએ કે મને એવી પ્રેરણા થઈ કે ભાઈ મારે કંઈક જાણવું જોઈએ, હું શું કામ અહીંયા આવ્યો છું, શું કામ મારા જીવનમાં અલગ અલગ પ્રકારના બનાવો બન્યા અને બનવાના છે, અને મારે શું કરવું જોઈએ આ જીવનમાં. ઠીક છે, કમાવું જોઈએ, ઘર ગૃહસ્થી ચલાવવી જોઈએ, એ તો બધાનું સામાન્ય કામ છે, એ નથી કરવાનું એવું તો છે જ નહીં, રાઈટ? આપણે પહેલા પણ વાત થઈ હતી, ઇસ્કોનમાં 99.9% લોકો જે ગૃહસ્થ છે. ઇવન અર્જુન જે છે પોતે ગૃહસ્થ હતા. કૃષ્ણજી જેમને ઉપદેશ આપ્યો એમને પણ ગૃહસ્થ ધર્મ નિભાવીને ઉપદેશ આપ્યો. એટલે આપણું કોઈ કામ છોડવાનું નથી. અર્થોપાર્જનનું કંઈ પણ કામ હોય, 18મા અધ્યાયના ભાવાર્થમાં પ્રભુપાદ તો એવું કહે છે કે તમારું કાળા બજારનું કામ હોય ને તો બી એ છોડવાનું નહીં. તમે પહેલા હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરો, તમે ભગવાનના વિશે વાંચવાનું ચાલુ કરો, ધીમે ધીમે તમને પોતાને ઉગત થશે, રાઈટ? આજે આપણું લેવલ 1 છે, ઇવન લેવલ 2માં પણ ફાર એક્સટેન્ડ આપણું કામ શું છે, તોડના નહીં જોડના હે. એટલે તમે જે કરતા હો એમાંથી કોઈ છોડવાનું નથી, તમારે એમાં એડ કરવાનું છે, રાઈટ? પછી ધીમે ધીમે તમને વધારે ને વધારે જ્ઞાન મળતું જાય, ભગવાન અંતર મનમાં જેમ જેમ પ્રેરણા આપતા જાય એમ તમને ખબર પડે કે મારે હવે જેમાં હું પહેલા ઇન્વેસ્ટ ટાઈમ, એફર્ટ, એનર્જી કરતો હતો એમાંથી શેમાં ઓછી કરવી છે એ ભગવાન જ સુજાડે આપણને. તો જિજ્ઞાસુ થાય તો સાચા ગુરુ પાસે પહોંચી શકીએ, અને નિયનાત્મક સિદ્ધાંતો જે છે આપણને ખબર પડે. દાખલા તરીકે પ્રભુપાદ ત્યાં આગળ અમેરિકામાં ગયા તો પહેલા 2 વર્ષ સુધી પ્રભુપાદને કોઈ જાજુ લોકો ઓળખતા નતા. ટોમ્કિન્સન્સ પાર્કમાં 3-4 કલાક એ કીર્તન કરે હરે કૃષ્ણનું, અને પછી ધીમે ધીમે લોકો આવતા ગયા, લોકો જોડાતા ગયા, કીર્તન કરે રોજ. પ્રભુપાદ કે વેલકમ, ત્યારે પ્રભુપાદ કોઈને કાંઈ ન કે, અને સાધના જમવા લઈ જાય. કાલે આપણે જોયું હતું, એમના ઘરે જમવા લઈ જાય, 20, 25 માણસનું એકલા એ બનાવતા. 70 વર્ષના વૃદ્ધ વ્યક્તિ સવારથી જ તૈયારી કરે, અને રસગુલ્લા, ગુલાબજાંબુ બધું જાત જાતનું બનાવે, અને અલગ અલગ પ્રકારની કરી, ઇન્ડિયન કરી બહુ ફેમસ હોય ને ફોરેનમાં, તો એ બનાવે અને ભગવાનને ધરાવે, બહુ જ પ્રેમથી ધરાવે. અનન્ય ભક્ત હતા એટલે ભગવાન ખુદ જમવા આવે અને એ બધાને ખવડાવે. બધામાં ઓટોમેટિક પરિવર્તન આવતું ગયું. લોકો, મારી પાસ્ટ બેચ હતી તો એમાં ઘણા બધા યંગ જેને કહેવાય પાર્ટિસિપન્ટ્સ પણ હતા. તો એ લોકો કે અમને અમારા પેરેન્ટ્સ છે, અથવા તો ઇવન એડલ્ટ હોય તો એમને એમના હસબન્ડ કે એમના વાઈફ હોય તો એમાં જાણતા ના હોય આમાં, એટલે એમને એવું લાગે કે આ શું નવું બધું ચાલુ કર્યું છે, તો શું કરવું? તો મેં એમને કીધું, પ્રભુપાદે આ જ રસ્તો બતાવતા કે તમારે સરસ કાંઈક પ્રસાદ બનાવીને, જેને કહેવાય કે શીરો, હલવો કે કાંઈ બી તમારે બનાવીને ભગવાનને બહુ પ્રેમથી ધરાવવાનો, અને છાસ વારે તમારે બધાને પ્રસાદ આપતા રહેવાનું. બીજું કાંઈ કામ નહીં કરે. આ પ્રસાદમાં એવું જોરદાર ટોનિક છે ને કે ઓટોમેટિકલી હૃદય પરિવર્તન થવા મળે, અને એના કારણે વ્યક્તિ જે છે એ તમને એટલીસ્ટ પોતે કંઈ ના કરી શકે તો તમને તો એટલીસ્ટ કંઈ ફેવરેબલ સપોર્ટ કરતા જાય. તો એ જે છે એ આપણને જાણવા મળે. તો પ્રભુપાદ એમને ખવડાવતા હતા. પછી જ્યારે એમની પાસે દીક્ષા લેવા આવ્યા કે એમને કીધું કે પ્રભુપાદ હવે અમે રેગ્યુલરલી માળા કરીએ છીએ અને અમારે હવે તમને ગુરુ બનાવવા છે, ત્યારે પ્રભુપાદે પછી એમને નિયામત્મક સિદ્ધાંતો કીધા. એટલે ત્યાં સુધી કોઈ સિદ્ધાંતો નહીં, તમારે જેમ જીવવું એમ જીવો, બરાબર. પણ જ્યારે દીક્ષા લેવા કે ગુરુ બનાવવા આવ્યા ત્યારે પ્રભુપાદે એમને કીધું કે તમે 2 જણા છો એ લિવ ઇન રિલેશનશીપમાં રહો છો. એ ટાઈમે પણ, એટલે આજથી મે બી ઓલમોસ્ટ 70 years બિફોર, મે બી યસ.
તો ત્યારે પણ ત્યાં આગળનું કલ્ચર તો એવું જ હતું. એટલે છોકરો છોકરી જે લગ્ન કર્યા વગર સાથે રહેતા હોય તો પ્રભુપાદે કીધું કે ધેન આઈ કેન નોટ ઇનિશિયેટિવ, હું તમારો ગુરુ ન બની શકું. મારા સિદ્ધાંતો છે, મારા સિદ્ધાંતોમાં શું છે? એક સિદ્ધાંત છે કે વ્યભિચાર ન કરવો. એટલે વ્યભિચારમાં એવું આવે કે લગ્ન વગર, જેને કહેવાય જાતિ સંબંધોમાં ન જોડાવું. તો તમે બંને લગ્ન કરો તો હું તમારો ગુરુ બની શકું. અને પ્રભુપાદે સામેથી લગ્ન કરાવ્યા છે અને પછી એમને આપ્યું. એટલે આવી રીતે જે સિદ્ધાંતો જે છે એ પ્રભુ, એ જે ગુરુ હોય આપી શકે. અને એમાં પણ જે આચાર્ય હોય, દાખલા તરીકે ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય શ્રીલા પ્રભુપાદ છે, તો આચાર્ય જે હોય હી નોઝ ધ વે એન્ડ હી શોઝ ધ વે. એમને ખબર છે કે કળિયુગના સાંપ્રત સમય પ્રમાણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. એટલે એમને, દાખલા તરીકે એમના ગુરુ હતા, એમને 64 માળા કરવાનું કીધું હતું. પણ 64 માળા એમને ખબર હતી કે આજના જમાનામાં ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અને એ તો ફોરેનમાં હતા એ સમય. અત્યારે એ જ સમય આપણે ઇન્ડિયામાં પણ આવી ગયો છે. પણ લોકોને એટલી ચંચલતા હોય કે એટલું બેસી પણ ન શકે. એમને ડોઝ આખો ઓછો કરી નાખ્યો. શરૂઆત કરતા હોય તો ઠીક છે, 1 માળાથી શરૂઆત કરો, પણ જયારે ગુરુ કરવાના હોય તો કે તમે 16 માળા કરો એટલીસ્ટ મિનિમમ. એમને 4થા ભાગનો ડોઝ કરી નાખ્યો. પણ 4 નિયમોનું પાલન કીધું કે ભાઈ તમારે માંસાહાર ન કરવું, તમારે જુગાર ન રમવો, તમારે દારૂ વ્યસન ન કરવું. તો આટલું તમે કરો અને દેન આઈ કેન બીકમ યોર ગુરુ. અધરવાઇઝ જો ઘણા સમયથી ચાલતું હોય, તમે જન્મથી એવા વાતાવરણમાં હો અને તમારા ઘરમાં ચાલતું હોય તો એ ઓવરનાઇટ પોસિબલ નથી. એટલે તમે પોતે પણ ઓવરનાઇટ ચેન્જ થાવ અને બીજાને પણ ઓવરનાઇટ ચેન્જ કરો એ શક્ય નથી. એમાં ઘણું ફ્રિક્શન થાય. અને એમાં પણ આપણે જો કુટુંબમાં બીજા લોકો હોય કે જે આપણાથી વડીલ હોય, આપણા માતા પિતા હોય, જેમને આખી એમની જીવન એ રીતે વિતાવ્યું હોય અથવા બીજા કશામાં માનતા હોય, તો એમને ચેન્જ કરવાનો પ્રયત્ન કરવો એ ઘર્ષણ ઉત્પન્ન કરવા બધા છે. એટલે એ રીતે ન કરવું, પણ સ્ટેપ બાય સ્ટેપ. જ્યારે આપણે ખરેખર આધ્યાત્મિક જગતમાં આગળ વધવું હોય તો ગુરુ કરવા બહુ જ જરૂરી છે, રાઈટ? ઇટ ઇઝ એકચ્યુઅલી ધ ફર્સ્ટ સ્ટેપ. ઇનિશિયેટ શબ્દનો ગુજરાતી કે હિન્દી કાઢો તો એ જ કહેવાય શરૂઆત. તો એ શરૂઆત કરવી હોય એટલે ત્યારે આ બધું જરૂરી છે. તો આ બધા સિદ્ધાંતો ગુરુ આપણને કહે કે આ કરવું, આ ન કરવું, એ બધું ગુરુ આપણને કહે. પણ ઇનિશિયલી ધીસ ઇઝ ધ ફર્સ્ટ લેવલ. અને તમને બધાને વિનંતી છે, બીજું કાંઈ ન છોડો તો કાંઈ વાંધો નહીં, તમે જે પણ કરતા હોય કરતા રહો, પણ તમે 1 માળા જરૂર કરો. 8 સપ્ટેમ્બર રોજનું પ્રભુપાદનું એક વાક્ય હોય છે. એમાં 8 સપ્ટેમ્બરનું વાક્ય છે કે દારૂડિયાને પ્રભુપાદ લખે છે, તમે દારૂ ન છોડી શકો તો એમ માનો કે આ દારૂ કૃષ્ણ છે, તો તમે યોગી થઈ જશો. એટલે દેટ્સ હાઉ વી નીડ નોટ ટુ લીવ એનીથિંગ, વી હેવ ટુ ઇન્ક્લુડ કૃષ્ણ ઇન અવર લાઈફ. ઓકે. ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમે ભિન્ના પ્રકૃતિ રષ્ટદા. એટલે હવે જે ભગવાન છે એમની અલગ અલગ પ્રકૃતિની વાત કરે છે. તો આ જે છે એ ભગવાનની એક નિકૃષ્ટ એટલે અંતરંગી શક્તિ થઈ. તો એમાં 8 તત્વ છે. શું છે? 5 પંચ મહાભૂત જેનું આપણું શરીર બનેલું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. અને 3 સૂક્ષ્મ તત્વો, મન, બુદ્ધિ ને ફોલ્સ ઈગો એટલે મિથ્યા અહંકાર. 2 પ્રકારના ઈગો હોય. આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સમજવા જેવો છે કે ઈગોને ખરાબ નહીં સમજવો. અહીંયા જે ઈગોની વાત છે મિથ્યા અહંકારની વાત છે, પણ એક રાઈટ ઈગો પણ હોય છે કે હું ભગવાનનો ભક્ત છું અથવા બનવાનો પ્રયત્ન કરું છું. એ રાઈટ ઈગો છે. એ રાઈટ ઈગો જાય નહીં. જો માયાવાદી લોકો એવું કે ઈગોને દૂર કરો, ઈગો કોઈ દિવસ ન જાય. કારણ કે આપણે એક અલગ એન્ટિટી ભગવાને બનાવ્યા છીએ. આપણે શાશ્વત પહેલા બી હતા, અત્યારે બી છીએ, ભવિષ્યમાં રહેવાના છીએ. એટલે આપણો અલગ અસ્તિત્વ છે. ઈગો આપણે સાચો ઈગો એ રાખવાનો કે હું ભગવાનનો શાશ્વત સેવક છું, એટલે મારે એમની સેવા કરવી પડે. ધેટ્સ વોટ આઈ શુડ ડેવલપ. અને સંસારમાં પણ ક્યારેક કામ કરતા હોઈએ તો કહેવું પડે. દાખલા તરીકે તમે કંટ્રોલર હો, ઘરમાં માતા પિતા હો, તો બાળકોને શું કરવું શું ન કરવું તમારે કહેવું પડે, બરાબર? ટોટલ લિબરલાઇઝેશનનો જમાનો છે આજકાલ. તો લોકો કહે કે અમને કહેવાનું નહીં, પણ સાચું શું ખોટું શું એ તો કહેવું જ પડે ને. એ કંટ્રોલ કરે એને ઈગો ના કહેવાય, રાઈટ? પછી ક્યાંક તમારે સારું કામ હોય અથવા તો તમે ઓફિસમાં ઇન્ટરવ્યુમાં ગયા હો અથવા તો તમારે સમાજમાં ક્યાંય તમારું જો પ્રભાવ હોય ઉત્પન્ન કરવો હોય, તમે કહી શકો કે ભાઈ મેં મારા આટલા જીવનમાં એચિવમેન્ટ છે, એકેડેમિકલી આટલું મારું ક્વોલિફિકેશન છે, અથવા તો મેં જીવનમાં આટલા કામોમાં ભાગ લીધેલો છે, અથવા મેં આટલા પૂર્ણ કરેલા છે કામ. એ બધું કહેવાથી શું થાય કે તમે લોકોને ગાઈડ કરી શકો. લોકો તમારાથી પ્રભાવિત થાય તો તમે એમને ગાઈડ કરી શકો. તમને ખબર છે ભગવદ્ ગીતાનું મહત્વ શું છે, તો તમે એમને ગાઈડ કરી શકો. એટલે એ બધું કરવા માટે કંઈક કહેવું પડે તો કહેવાની કાંઈ જ વાંધો નથી. there is no problem. Even I used to introduce myself at the first chapter itself. Maybe this time is lived. હું અહીંયા વડોદરામાં એક ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર છું.
બરાબર. તો ભગવાનના કાર્યની સાથે સાથે હું બને એટલો આ બી ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. બરાબર. અને મેં તમને કીધું કે 100 કરતા વધારે શિક્ષકો છે, રોજના 55 થી વધારે ક્લાસ ચાલે છે, 550 કરતા વોલેન્ટિયર છે. બધા જ એવા છે કે જે પોતપોતાનું કામ કરે છે, ભણવાનું કામ કરે છે કે અવાજ નથી આવતો. હા પ્રભુજી લેફ્ટ થઈ ગયા. હરે કૃષ્ણ. પ્રભુજી આવે છે? ઓકે માતાજી. હાય, બેટરી લો થઈ ગઈ હતી ને. હરે કૃષ્ણ. સોરી, એકચ્યુઅલી આજે લેવલ 2 નો ક્લાસ હતો અને એના કારણે બેટરી ચાર્જ ન રહી અને એથી આવું થયું છે. જસ્ટ અ મોમેન્ટ. ક્લેમ હોસ્ટ. ઓકે, ઈશા માતાજી કો હોસ્ટ. ફાઇન. ઓકે, થેન્ક યુ. સો where were we? I will share my screen. સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? યસ. ઓકે, ફાઇન. સો આ ભગવાનની પ્રકૃતિ છે, મન બુદ્ધિ અહંકાર. ખોટો અહંકાર ને સાચો અહંકાર એની વાત થતી હતી. તો સાચો અહંકાર એટલા માટે કે ભગવાનનું કામ કરી શકો, એના માટે તમે જ્યાં પણ કંઈ પણ કરવું પડે, તમારે તમારા વિશે બોલવું પડે તો બોલવાનું, કાંઈ ખોટું નહીં એમાં. એતદ્યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધારય અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. પ્રભુપાદ જે હતા, પ્રભુપાદ જ્યારે વ્યવસાય કરતા હતા તે ઇન્ડિયાના ટોપ 3 કેમિકલ્સ અને દવાઓ એના ડિસ્ટ્રીબ્યુટરમાંના એક હતા. હી વોઝ ઓફ ધેમ. નામાનિષ્ઠા પ્રભુ જે છે એ IIT કાનપુરના પાસ આઉટ છે અને હી વોઝ એક્સ ઇન્ફોસિસ એમ્પ્લોય. એટલે those all are who have done something. This is reference to earlier verse. Okay. તો આ જે શ્લોક છે એમાં ભગવાન કહે છે કે જીવો પણ છે એક ભગવાનની શક્તિ છે. જેવી રીતે મન બુદ્ધિ અહંકાર અને 5 મહાભૂત એ ભગવાનની શક્તિ છે, એવી રીતે જીવો પણ જે છે ભગવાનની શક્તિ છે. અને આ બધી જ શક્તિઓનો ઉદ્ભવ જે છે એ ભગવાનમાં જ થયેલો છે. એમનો વિનાશ પણ ભગવાન જ કરે છે. એટલે આપણે બધાને ભગવાનને બધાના સ્વસ્વરૂપ સમજવા જોઈએ. મત્ત પરતરમ નાન્યત કિંચિત દંતી ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણ આઈવ. બહુ મોટો શ્લોક છે આ રહ્યો, બહુ જ અદ્ભુત શ્લોક છે. મત્ત પરમ તરમ નાન્યત. હવે આટલા બધા દેવી દેવતાઓ છે સમાજમાં, આટલા બધા દેવી દેવતાઓનું ચરણ છે, વધતા ઘણા બધા દેવી દેવતાઓ સિવાયના અવતારો છે, રાઈટ? જાત જાતના અવતારો છે. સાંઈ છે ને છોટા સાંઈ ને બીજા અનેક છે. આપણે બધાથી નાના છીએ એટલે બધાને રિસ્પેક્ટ કરીએ આપણે, પણ આપણે એ પણ જ્ઞાન હોવું જોઈએ કે સૌથી ઉપર કોણ છે. અહીંયા ભગવાન પોતે એનાઉન્સ કરે છે ભગવદ્ ગીતામાં, રાઈટ? મત્ત એટલે મારા, પરતરમ ના અન્યત. પરતરમ એટલે ઉપર અને ના અન્યત એટલે બીજું કોઈ નથી. આટલું વોસીફેરસલી, જેને કહેવાય છાપરે ચડીને પોકારે હોય એવું કહી શકાય. ભગવાન આટલું મોટામાં મોટું સ્ટેટમેન્ટ આપે છે કે મત્ત પરતરમ નાન્યત, મારી ઉપર કોઈ નથી. હવે ભગવદ્ ગીતા આપણે જાણ્યા પછી અથવા સમજ્યા પછી, આ ક્લાસ એટેન્ડ કર્યા પછી આપણા માઇન્ડમાં એક ક્લેરિટી તો બહુ જ બેસિક ક્લેરિટી આવી જવી જોઈએ, જે ભગવાને કીધું છે, જે નથી શ્રીલા પ્રભુપાદ પોતે કહી રહ્યા, નથી હું કહી રહ્યો, કે નથી બીજા ક્યાંય શોધવા જવાનું.
આ શબ્દનો અર્થ જે છે સીધો અર્થ છે એ આપણે કાઢવાનો છે. એમાં કાંઈ મીઠું મરચું ભરવાનું નથી. મત્ત પરતરમ નાન્યત, કૃષ્ણજીએ પોતે કીધું છે કે મારી ઉપર બીજું કોઈ નથી. બરાબર. મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિ ગણાય. એટલે આજે અહીંયા આગળ બીજા એમાં તમે જુઓ તો આ એક માળા દેખાય છે. બરાબર. તો માળામાં આ બધા મોતી શેના આધારે ટકેલા હોય? તમને ખ્યાલ હશે શેના આધારે ટક્યા હોય? કોણ કહેશે? હરે કૃષ્ણ, દોરામાં ગૂંથાયેલા. દોરામાં ગૂંથાયેલા હોય. બરાબર છે પ્રભુ. તો એવી રીતે આખું વિશ્વ, બ્રહ્માંડો બધામાં ભગવાન શું કે છે કે બધા મારા આધારે રહેલા છે. મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિ ગણાવી. એટલે મણિ એટલે ઓકે. સો જેવી રીતે માળામાં મણકા જે હોય, ભગવાન કે મણિ ગણાય, સૂત્ર એટલે માળામાં જેવી રીતે મણકા ગૂંથાયેલા હોય અને એ દોરીના આધાર પર હોય, દોરાના આધાર પર, એવી રીતે આ બધું મારા આધારે ટકેલું છે. જેવી રીતે આ સર્વગ્રહો, આ પૃથ્વી છે એ સૂર્ય હારે ટકરાઈ કેમ નથી જતી? ચંદ્ર આપણો આટલો નજીક છે તો કોઈ દાડો કેમ જમીન પર ધબ દઈને પડી નથી જતો? અહીંયાથી તો કોઈ વસ્તુ છોડું તો ફટ દઈને પડી જાય છે. ચંદ્રમાં કેમ નહીં આવીને ટકરાઈ જતા? કેમ પૃથ્વી એની આજુબાજુ ગોળ ગોળ ફરે છે ને આપણને રોજ સવાર બપોર સાંજ જોવા મળે છે? અથવા પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે છે ને આપણે ઋતુઓનું પરિવર્તન થાય છે, ઉનાળો, શિયાળો, ચોમાસું, એ બધું કેમ ઓટોમેટિક થાય છે? કેમ થાય છે? ભગવાન અહીંયા બતાવે છે કે સૂત્રે મણિ ગણાય. જેવી રીતે બધા મણકા માળામાં પરોવાયેલા હોય એમ આ બધું મારામાં રહેલું છે, મારા આધારે રહેલું છે. આટલું ક્લિયરલી કહે છે. એટલે આ શ્લોકમાંથી બે મિનિંગ આપણે યાદ રાખી લેવાના કે બધું ભગવાનના આધારે રહેલું છે અને ભગવાન કૃષ્ણની ઉપર બીજું કોઈ નથી. કોઈ એમ કે બ્રહ્માજી જે છે એમની ઉપર હતા, તો બ્રહ્માજી તો કૃષ્ણજીના જે એક્સપાન્શન જે છે, વિષ્ણુજી, મહાવિષ્ણુ ને પછી આગળ આપણે જે બી શિરોદક્ષાય, ગર્ભોદક્ષાય, વિષ્ણુ એ બધા કરીએ તો એમની નાભી કમળમાંથી નીકળેલા અને એમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજીને ગુસ્સો આવ્યો અને એમના જે ભ્રુકુટીની વચ્ચેથી શિવજીનું પ્રગટ થયા. તો શિવજી બ્રહ્માજીના પુત્ર હોવા છતાં એમનાથી મહાન છે, કારણ કે ભગવાનના અનન્ય ભક્ત છે. વૈષ્ણવાનામ યથા સંભો એવું કહેવામાં આવે છે. બધા જ વૈષ્ણવોમાં, બધા જ ભક્તોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિવજી છે. આટલા સામર્થ્યવાન હોવા છતાં એમને પોતાના માટે મહેલ કે ઘર નથી બનાવ્યું. એ ઝાડની નીચે જ બેઠા હોય છે. જ્યારે પણ ભાગવતમમાં સરસ રુદ્ર ગીતા આવે છે અને ભગવાનનું એ ખૂબ જ જેને કહેવાય કે પ્રેમથી એમના ગુણ વર્ણવે છે. પાર્વતીજી એમને પૂછે છે કે એમના પત્ની કે કોઈ પણ આત્માએ કોની પૂજા કરવી જોઈએ? એટલે શિવજી એમને સમજાવે છે કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિષ્ણુની પૂજા છે. અને પછી આગળનો શ્લોક છે કે વિષ્ણુની પૂજા કરતા પણ શ્રેષ્ઠ છે. શું કહે છે ખબર છે તમને કોઈને? વિષ્ણુની પૂજા કરતા પણ શ્રેષ્ઠ છે. એટલે કૃષ્ણની પૂજા કરતા પણ શું શ્રેષ્ઠ છે ખબર છે? હરે કૃષ્ણ. એના ભક્તની પૂજા કરે. યસ, થેન્ક યુ માતાજી. તો જૂના જે બેચના સભ્યો છે એમને ખાસ ખબર હોય કે એમના ભક્ત કે એમને જે પ્રિય હોય એ વસ્તુની આપણે પૂજા કરીએ એમને ખૂબ ગમે. દાખલા તરીકે એમના ભક્ત છે તુલસીજી, એમના ભક્ત છે, તુલસીની તમે પૂજા કરો તો એમને ખૂબ ગમે. પછી ભગવાનને શંખથી તમે પાણી અર્પણ કરતા હો તો શંખની પૂજા કરી શકો. ભગવાનને પ્રિય વ્યક્તિ જે હોય અથવા ભગવાનને જાણવાનો પ્રયત્ન કરતો હોય એવા લોકોને આપણે જેમ કોન્ટેક્ટ કરીએ તો એ ભગવાનને ખૂબ ગમે. તો એવી રીતે શિવજી જે છે એ પણ ભગવાન, એ એક મહાદેવ છે, દેવોના દેવ ગણાય અને વૈષ્ણવાનામ યથાસંભો, વૈષ્ણવમાં શ્રેષ્ઠ છે, પણ એ બી એક દેવ છે. પણ ભગવાન કૃષ્ણ છે એ પરતરમ છે, સૌથી ઉપર છે. આપણે દેવી દેવતાઓનો આદર કરવાનો છે, કારણ કે આપણે કામ કરતા કરતા ભૂલી જઈએ છીએ ભગવાનને, પણ દેવી દેવતા હંમેશા યાદ રાખે છે કે અમને જે શક્તિ જ આપેલી છે વરદાન આપવાની કે લોકોને જે બી જોઈતું હોય આપવાની, એ શક્તિ ભગવાને આપેલી છે, એ કૃષ્ણજીએ આપેલી છે, એવું એમને હંમેશા યાદ હોય છે. એટલે આપણા કરતા મહાન છે, એટલે એમને રિસ્પેક્ટ આપવાનું. પણ આપણે સમજવાનું કે આપણે મૂળમાં પાણી રેડવું હોય તો મૂળ કોણ છે? શ્રી કૃષ્ણજી છે. કૃષ્ણ ભગવાન છે અને તે એક વ્યક્તિ છે. આ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એક વ્યક્તિ છે, એ કોઈ પ્રકાશ કે એવું નથી, એમનાથી સુપિરિયર કોઈ નથી. અને ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, બ્રહ્મ સંહિતા, એમાં બધા જ રેફરન્સો આપેલા છે. હવે ભગવાન કહે છે કે આપણે તો દેખાતા નથી ને, ભગવાન કહે છે હું છું ને હું બધું ધારણ કરું છું, આપણને ક્યાં દેખાય છે? બરાબર. કોઈ એમ કે ભગવાન બતાવો. પ્રભુપાદને એક જણ આવેલું તો પ્રભુપાદને કહે કે તમે કહો છો કે ભગવાન છે અને વ્યક્તિ છે, તો ચાલો હું આવી ગયો, બતાવજો મને.
એટલે પ્રભુપાદ કે પહેલા ભગવાન તો હાલ અહીંયા હાજર જ છે, પણ તારી તૈયારી નથી એમને જોવાની. એટલે આપણી જે સેન્સીસ છે, ઇન્દ્રિયો છે, અપૂર્ણ છે, એટલા માટે આપણે ભગવાનને તરત ન જોઈ શકીએ. તો ભગવાન અહીંયા રસ્તો બતાવે છે કે ભગવાનને આપણે ક્યાં જોવાના, અથવા ભગવાનને ક્યારે આપણે વિચારી શકીએ. રસો અહમ અપસુ કૌંતેય પ્રભા અસ્મિ શશી સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખેપૌરુ સમૃષુ. એટલે પ્રભુપાદ આનો પ્રયોગ કરતા હતા. આ એક બહુ ઇફેક્ટિવ પ્રેક્ટિકલ છે, બહુ જ પ્રભાવશાળી પ્રયોગ છે. જ્યારે પણ પાણી પીએ ને ત્યારે ભગવાનને યાદ કરવાનો. રસો અહમ અપસુ કૌંતેય એટલે પાણીમાંનો જે સ્વાદ છે એ ભગવાન કેવું છે. પાણીનો સ્વાદ તમને ખબર છે ને, કેવું પીએ તો કેવું થાય, આપણને તુષ્ટિ થાય, એટલે આપણને સંતોષ થાય. એ પાણી છે, એ ભગવાન છે. પ્રભુપાદ હંમેશા ભગવાનને યાદ કરતા. એટલે આપણે પણ જ્યારે પાણી પીએ ત્યારે ભગવાનને યાદ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રભાસ્મી શશી સૂર્ય, સૂર્ય અને ચંદ્રને જોઈએ, એમના પ્રકાશને જોઈએ તો આપણને યાદ આવવું જોઈએ કે એમનો પ્રકાશ જે છે એ કોણ છે? ભગવાન કે છે કે એનો પ્રકાશ શું છે, એમાં મને જુઓ, ભગવાન એવું કે છે. પ્રણવ સર્વ વેદેશુ એટલે ઘણા લોકો એવું કે તમે ભગવદ્ ગીતા વાંચીને એવું કહો છો કે કૃષ્ણ ભગવાન છે, પણ વેદોમાં ક્યાં લખ્યું છે કે ભગવાન કૃષ્ણ છે? તો ભગવાન એવું કે છે સર્વ વેદેશુ, બધા શબ્દોમાં પ્રણવ, બધા વેદોમાં પ્રણવ, પ્રણવ એટલે ઓમકાર, એ ઊંચું. વેદનો એક પણ મંત્ર હોય ઓમથી ચાલુ ના થતો હોય, બરાબર, ઓમ વગર ચાલુ ના થતો હોય એવું ના બને. ઓમ તદ વિષ્ણુ, બરાબર. એટલે ભગવાન કે પ્રણવ ઊંચું. ખેમ પૌરુષમ દુષું એટલે અવકાશમાં જે અવાજ છે અથવા તો મનુષ્યમાં જે શક્તિ છે, પૌરુષમ એટલે શક્તિ, દુષુ એટલે વ્યક્તિમાં જે શક્તિ છે એ ઊંચું. પૃથ્વીની આદ્ય સુગંધ, અગ્નિની ઉષ્ણતા ઊંચું. જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ ઊંચું. એટલે જયારે વરસાદ આવે ને મસ્ત સોડમ આવતી હોય ધરતીની, તો યાદ કરવું જોઈએ કે ભગવાન આમાં છે. આપણે અગ્નિ પ્રજ્વલિત કરીએ અને ખાવાનું બનાવી શકીએ, એ અગ્નિ કોણ છે? ભગવાન પોતે છે, રાઈટ. હે પૃથા પુત્ર, તું જાણી લે કે હું જ સર્વ આદિ જીવોનું આદિ બીજ છું, અને બુદ્ધિમાનોની બુદ્ધિ અને સર્વ શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. એટલે આદિ બીજ એટલે ભગવાન જે છે એ એમાંથી જ બધું ઉત્પન્ન થયું છે. અને કોઈ પણ તમને એવું લાગે કે આ સ્કોલર વ્યક્તિ છે તો એની બુદ્ધિ જે છે એ ભગવાનમાંથી આવેલી છે. કોઈ બહુ જ શક્તિશાળી લાગે, બહુ પાવરફુલ, તો એનું તેજ છે ભગવાન કે હું છું. તો આ રીતે ભગવાન અલગ અલગ વસ્તુઓમાંથી બતાવે છે કે પાણીનો સ્વાદ, સૂર્યનો પ્રકાશ, ચંદ્રનો પ્રકાશ, વૈદિક મંત્રોમાં હોમ, પુરુષોની ક્ષમતા, પૃથ્વીની સુગંધ, અગ્નિની ગરમી, જે જીવે છે એનું જીવન, તપસ્વીઓનું તપ, હોશિયાર માણસોની બુદ્ધિ, શક્તિશાળી માણસોનું પરાક્રમ, બધું જ હું છું એવું ભગવાન કહે છે. એટલે આ બધું જોઈએ ત્યારે ભગવાનને યાદ કરવા જોઈએ. યે ચૈવ સાત્વિકા ભાવા રાજસાસ્તામ શાસ્ત્રયે મત એવેતિ તાન વિદ્ધિ નત્વહમ તેસુ તે મયી. તું જાણી લે કે સર્વભાવ, સત્વગુણ, રજોગુણ કે તમોગુણ, આપણે 14મા અધ્યાયમાં ડિટેલમાં જોઈશું, બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. એક રીતે હું સર્વ કાંઈ છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલકે તેઓ મારે આધીન છે. એટલે આ એક મોટો પોઈન્ટ છે. લોકો એવું કે કૃષ્ણજી અહીંયા આવ્યા તો એમને સામાન્ય મનુષ્ય જેવા વર્તન કર્યા. કેવા સામાન્ય મનુષ્ય જેવા વર્તન કર્યા? તો કે અનેક સ્ત્રીઓ, છોકરીઓ સાથે રાસલીલા રમતા હતા. એટલે એમને આપણા લેવલ પર નીચે લાવવાનો લોકો પ્રયત્ન કરે, રાઈટ. પછી એમને યુદ્ધમાંથી ભાગી ગયા હતા, અથવા તો એમને છળ કપટથી ઘણા બધા લોકોને મારવાનો અર્જુનને આઈડિયાઝ આપ્યા. એટલે એ લોકો એને નીચે લાવવાનો પ્રયત્ન કરે છે. ભગવાન ધારત તો એક ચપટીમાં બધાને મારી નાખત, બરાબર. આંખના પલકારામાં એમને કશું કરવાની જરૂર નથી, અહીંયા આવવાની પણ જરૂર નથી, બરાબર. એક હાર્ટ એટેક આવે ને માણસ મરી જાય, મસ્ત ખમતી થર માણસ લાગતો હોય, એકદમ એક મિનિટ પહેલા તો એવો લાગતો હોય કે આ માણસ એકલો ઘણા માણસોને પછાડી શકે, અને સડનલી હાર્ટ એટેક આવે ને એનું મૃત્યુ થઈ જાય. તો ભગવાન ચાહે તો એમ જ મારી શકે છે, રાઈટ. પણ ભગવાન અહીંયા આગળ શેના માટે આવ્યા છે? લીલા માટે. આ ત્રણેય ગુણોવાળી જે માયા છે એમના કંટ્રોલમાં છે. ભગવાનને ઘણા બધા ભક્તોએ વિનંતી કરી હતી કે અમને તમારું સાયુજ્ય જોઈએ છે. ત્યારે ભગવાને કીધું કે જયારે હું પૂર્ણ પુરુષોત્તમ તરીકે આવું ત્યારે તમે આવજો, તો હું તમને મારા જે કહેવાય કે માધુર્ય સંબંધનો લાભ આપીશ. એટલે એમને બધી જે ઋષિમુનિઓ છે એ ગોપી અને એમની રાણીઓ બનીને આવ્યા. 16,108 રાણી હતી, રાઈટ. એમની કોઈને એક પત્ની હોય તો પણ એને સાચવવામાં તકલીફ પડતી હોય. ભગવાન 16,108 રાણીને બહુ સારી રીતે સાચવતા હતા. દરબાર નારદજી એમની પરીક્ષા કરવા ગયા તો દરેક રાણીનો એક મહેલ હતો. એક મહેલમાં ભગવાન એમની સાથે જમતા હતા, એક મહેલમાં એમના બાળકોને રમાડતા હતા,
એક મહેલમાં એ ગયા તો ત્યાં આગળ યજ્ઞ કરતા હતા, એક મહેલમાં શાંતિથી ઝૂલા ઉપર બેસતા હતા. એટલે દરેક રાણીને એવું હતું કે ભગવાન મારી પાસે જ રહે છે, મારા કયાગ્રહ પતિ છે, એટલે બધાને ખુશ રાખી શકતા હતા. એવું સામર્થ્ય કોનામાં હોય? રાઈટ, એ ભગવાનમાં જ હોય. એટલે ભગવાન જયારે પ્રગટ થયા ત્યારે પણ ઘણા લોકો એમને ઓળખી નહીં શકેલા, પણ ભગવાને કીધું કે હું જે છે એ બધા જ ગુણોથી પર છું, સત્વગુણ, અને આપણે બધા ગુણોથી બંધાયેલા છીએ. દરેક ગુણ્યમય બાર વૈ રહી ભી સર્વમિદમ જગત મોહિતમ નાભિ જાનાતિ મામેભ્ય પરમ અવ્યયમ. એટલે આપણે બધા જે છીએ આ 3 ગુણોથી મોહ પામેલા છીએ, અને આ સમગ્ર જગત જે છે એ ગુણાતીત અને અવિનાશી. આ સમગ્ર જગતમાં કોણ છે? ગુણાતીત એટલે 3 ગુણોથી ઉપર, અને અવિનાશી એટલે જેમનો કદી નાશ થતો નથી એવા ભગવાન છે. દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતા તરંતિ. રસ્તો બતાવી દો. કેવું સરસ ચિત્ર છે, દેખાય છે તમને? ઇસ્કોનના ભક્તો જે ચિત્રો બનાવે ને, એ ભક્તોનું ભાવ એ ચિત્રોમાં પ્રગટ થાય છે. એકચ્યુઅલી એમને પ્રભુપાદે જયારે નવા આ બધા ફોરેનર્સ હતા, નવા એમને ચિત્ર બનાવતા ચાલુ થયા, ત્યારે એમને દેખાડતા કે પોશાક કેવો હોય આધ્યાત્મિક જગતનો એ પણ પ્રભુપાદે શીખવાડવું પડે. અને ત્યારે તો એ ખાલી ઇન્ટરેસ્ટથી કરતા હતા, અને ધીરે ધીરે એ મહાન ચિત્રકાર બની ગયા, આખા પૃથ્વીમાં પ્રખ્યાત થઈ ગયા. તો દાખલા તરીકે અહીંયા ભગવાન કહે છે કે હું પોતે એનો ઉદ્ધાર કરું છું. જે મારા શરણાગત થાય એ આ માયાને સરળતાથી પાર કરી જાય. એટલે આપણે શું કરવું પડે? પ્રપદ્યંતે, આપણે શરણે જવું પડે. અધરવાઇઝ એમની માયા કેવી છે? દૈવી એશા ગુણમયી અને દુરત્યયા એટલે બહુ દુષ્કર છે. આપણે માનીએ કે હું મારી ઉપર કંટ્રોલ કરી રહીશ, હું જોરદાર, જેને કહેવાય કે તપ કરીશ, અથવા તો જોરદાર યજ્ઞ કરીશ, અથવા જબરદસ્ત દાન આપીશ, પણ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, રાઈટ? પણ જો આપણે ભગવાનને શરણે જઈએ તો આપણે માયાને ફટાક દઈને તરી જઈએ. અર્જુનજી પણ ભગવાનને શરણે ગયા અને માયાને તરી ગયા. કઈ રીતે શરણે ગયા? કયો શ્લોક હતો એનો? હરે કૃષ્ણ, કોણ બોલશે? કયા શ્લોકથી એમને કીધું હું તમારે શરણે આવ્યો છું? બીજી વાર પૂછું છું એટલે મને આશા છે કે યાદ હશે. યસ લલિત કુમાર પ્રભુ. શ્લોક નથી આવડતો. અચ્છા, બોલો. જય શ્રી માતાજી. કાર્પણ્ય દોષો ને? કાર્પણ્ય દોષો પ્રહૃત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યચ્છેષ્યા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધુ મામ ત્વામ પ્રપન્નમ. યસ, પ્રપન્નમ બહુ જ સરસ શબ્દ છે. અને ભગવદ ગીતાને 2 શબ્દોમાં કેવી હોય તો શું કહી શકાય? ભગવત શરણાગતિ. હા, તો જેટલી શરણાગતિ વધે એટલું આપણે ભગવદ ગીતાનું જ્ઞાન આપણી અંદર વધારે ઉતારી શકીએ. તો પ્રપદ્યંતે, જો આપણે ભગવાનને શરણે જઈએ તો માયા મેતા તરંતિતે, આપણે તરત જ આ માયાને પાર કરી શકીએ. નમામ દુષ્કૃતિ મૂઢા પ્રપદ્યંતે નરાધમા માયા અપ્યત જ્ઞાન આસુરમ ભાવમ આશ્રિતા. 4 પ્રકારના લોકો ભગવાનને શરણે જતા નથી, અને 4 પ્રકારના લોકો ભગવાનને શરણે જાય છે. ભગવાન આ 4 નું અલગ અલગ વર્ણન કરે છે. કયા 4 લોકો શરણે નથી જતા? તો ભગવાન કહે છે દુષ્કૃતિનો, મૂઢા, નરાધમા અને માયા અપ્યત જ્ઞાન. આ 4 કેટેગરી ભગવાને મૂકેલી છે. કે મૂઢ એટલે શું? હરે કૃષ્ણ, મૂઢ એટલે શું? કોણ કહેશે? મૂઢા એટલે કેવા? મૂર્ખ માતાજી, પ્રભુજી. મૂર્ખ. હા, એટલે મૂર્ખ એટલે આપણે હવે તરાય કે વધારે ડિટેલમાં કોને મૂર્ખ કહેવાય? અલ્પ બુદ્ધિ વાળા. હા, પણ હવે કઈ દાખલો તો આપો તો ખબર પડે ને. દાખલો તો દો. બોલો નીલા માતાજી. જડ કહી શકાય? જડ. હા, જડ. પણ મને કોને શું કરે તો એમને આપણે બોલો નીતિ માતાજી, બોલો. કૃષ્ણ પ્રભુજી, જે ભગવાનને સમજી નથી શકતા. થોડુંક હજી બી ડિટેલમાં જોઈએ છે મારે. હરે કૃષ્ણ. બોલો વ્યાસ પ્રભુ. અનમ્યુટ કર્યું હતું તમે. ઓકે, કોઈ નથી કહેતું તો હું કહી દઉં છું. હરે કૃષ્ણ. હા, બોલો. હેલો, હરે કૃષ્ણ પ્રભુજી. બોલો ને. જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. ના, એ નહીં, એ તો માયા અપ્યત જ્ઞાન કહેવાય. હું તો મૂઢની વાત કરું છું. મૂઢા. યસ મનીષા માતાજી, કેવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. બોલો.
બોલો ને. હરે કૃષ્ણ પ્રભુજી. મૂઢ એટલે કે જે પશુ સમાન કામ કરે છે અને એનો જે કામ કરે છે એનો ફાયદો એ પોતે જ ઉઠાવવા માંગે છે, એવો મૂર્ખ માણસ છે. થોડુંક લગભગ 50% તમે સાચું બોલ્યા છો. મૂઢ એટલે પશુ જેવું. આરતી માતાજીએ લખ્યું છે મૂઢ એટલે મૂર્ખ. પછી નીલમ રાવલ માતાજી લખે છે જે લોકો કૃષ્ણમાં બિલીવ ના કરતા હોય. અચ્છા, ઓકે. બીજું આરતી માતાજી લખે છે મિથ્યાચારી. નહીં, મૂઢ એટલે એવા લોકો કે જે કહે છે મને ટાઈમ જ નથી. પ્રભુપાદ એવું કહે છે કે મારી પાસે તો યાર આ બધા ફાલતુ કામ માટે ટાઈમ જ નથી. એ પેલા ગધેડાની વ્યાખ્યા આપે છે કે પેલો કુંભાર પેલો ધોબી હોય તો ગધેડાનો ઉપયોગ કરતો હોય, રોજ સવારના આટલા બધા કપડા એની પર લોડ કરીને લઈ જાય, કપડા ધોઈને સાંજે લાવે અને પછી સાંજે થોડી વાર એને છૂટો મૂકે એટલે ગધેડાને એવું લાગે કે મારા માલિક મને ખાવા આપે છે. પ્રભુપાદ એવું કે એ ઘાસ તો છૂટું જમીનમાં એમે પડ્યું હોય છે, પણ એને બુદ્ધિ વગરનાને ખબર નથી કે એના માટે એને આટલું બધું મહેનત કરવાની જરૂર નથી, ગધા મજૂરી કરવાની જરૂર નથી. ગધેડો ગધેડીની પાસે જાય સંવનન સુખ માટે, ગધેડી એને ખૂબ લાતો મારે, પણ એ બધું ખાય એને એમ લાગે કે આમાં મજા આવે છે. તો એ પ્રભુપાદ બે ઉદાહરણ આપીને એવું કહેવા માંગે છે કે જે મૂડ હોય છે એને ટાઈમ નથી મળતો. એ હંમેશા એવું કે આજના જમાનામાં તો આપણે બધા જ આ કેટેગરીમાં આવીએ કે મારી પાસે ટાઈમ નથી. યાર મને એવું ના કહેશો તમે એક માળા કરો, 7 મિનિટ 8 મિનિટ કઈ એટલી બધો કઈ ટાઈમ થોડો હોય મારી પાસે, અથવા તો 1 કલાકનો ક્લાસ ભરવાનો. માય ગોડ, 1 કલાક તો કેવી રીતે નીકળે? એટલે એને મૂડ કેટેગરીમાં મૂક્યા છે કે એ બધા મૂડમાં આવે છે. પછી માયા અપ્યત જ્ઞાના, આ એક બહુ ઇન્ટરેસ્ટિંગ શબ્દ છે. માયા અપ્યત જ્ઞાનામાં એક કેટેગરી કોઈ કહી શકે ક્વિકલી? માયા અપ્યત જ્ઞાના એટલે શું? હરે કૃષ્ણ. માયા અપ્યત જ્ઞાના. ઓકે, ટિક ટિક 1, ટિક ટિક 2, ટિક ટિક 3, ટિક ટિક 4. વૈજ્ઞાનિકો, સાહિત્યકારો. હા, સરસ, થેન્ક યુ અમિતા માતાજી. સો વૈજ્ઞાનિકો, સાહિત્યકારો, પ્રોફેસર્સ, જે મોટા મોટા બહુ ભણેલા હોય ને એ બધાની જોડે તમે જાઓ ને, તમે ગીતાની વાત કરો ને તો એ તો એટલા બધા પોતાના ભૌતિક જ્ઞાનના કેફમાં હોય, એટલો બધો એમને મદ હોય કે જવા દો ને ભાઈ, તમારી પાસે બીજું કઈ કામ નથી, નવરા છો તો આ બધી વાતો કરો છો, એવું કે. એટલે એમને આત્મા વિશેનું જ્ઞાન કે આ જે શાશ્વત નોલેજ છે એની એમને કઈ પડી જ નથી હોતી. એટલે માયાએ એમનું જ્ઞાન હરણ કરી લીધું છે. આવા જે વૈજ્ઞાનિકો ને એવા બધા લોકો છે એ લોકો અહીંયા તમને પૃથ્વી ઉપર તમને બહુ એવું લાગે કે આ બધા મહાન લોકો છે, રાઈટ, કે બહુ જ કવિઓ છે કે સાહિત્યકારો છે કે પણ એમને ભગવાન વિશેની વાત કરવાનું એમને સૂઝે જ નહીં. એમને એમ લાગે કે મારું જ જ્ઞાન બહુ શ્રેષ્ઠ છે. એટલે એવા લોકોને માયા અપ્યત જ્ઞાન કહેવામાં આવે છે. નરાધમ એટલે નરોમાં સૌથી, માનવોમાં સૌથી નીચામાં નીચા એને નરાધમ કહેવામાં આવે કે જે લોકો જેને કહેવાય કે ખોટી પ્રવૃત્તિઓમાં જ જોડાયેલા હોય, રાઈટ. જગાઈ મધાઈનું ઉદાહરણ પ્રભુપાદ આપે છે કે એ લોકો હંમેશા એવું ટ્રાય કરે કે પ્રભુના ભક્તોને હંમેશા તકલીફ આપવી. અને દુષ્કૃતિનો એટલે કે જે તદ્દન મૂર્ખ, એ લોકોને પ્રભુપાદ કહે છે કે એમની પ્રકૃતિ કેવી છે? અસુરીન અને નાસ્તિક ભાવની પ્રકૃતિ છે. તો આવા લોકો જે છે એ ભગવાનને શરણે આવતા નથી. હવે નેક્સ્ટ, કયા લોકો? 4 પ્રકારના લોકો ભગવાનને શરણે આવે. ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતનો અર્જુન આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ પરતર્ષભ. એટલે આર્ત એટલે બહુ તકલીફ હોય, જે તકલીફમાં હોય ને ભગવાનને યાદ કરે એને આર્ત કહેવાય. પછી જિજ્ઞાસુ એટલે કંઈક જાણવા, હું આ શરીરમાં શું કામ આવ્યો, મારું શું મતલબ છે, મારે જીવન કેમ જીવવું જોઈએ, મારે જીવનમાં શું કરવું જોઈએ. પછી અર્થાર્થી કે જેને ધનની જરૂર હોય. આ ઘણા બધા લોકોને જરૂર હોય, રાઈટ, મારે આ કરવું છે જીવનમાં, પેલું કરવું છે, તો એને ધનની જરૂર હોય. એવા લોકો પણ ભગવાન પાસે આવે છે. અને છેલ્લા છે જ્ઞાની, કે જેને ભગવાનના પરમ સત્યના જ્ઞાનની જરૂર છે. તો 4 પ્રકારના લોકો ભગવાન પાસે આવે. તમારે કંઈ બી જોઈતું હોય, તમે બીજા કોઈ દેવી દેવતા પાસે જાઓ એના કરતા ભગવાન પાસે જાઓ તો વધારે ગમે. એક દાખલો છે, એક મોટી કોર્પોરેટ કંપનીના મેનેજરે મુંબઈની ચોપાટી પર મીટિંગ રાખી અને સવારના પોરમાં કે આપણે પ્રકૃતિના વચ્ચે ડિસ્કસ કરીએ કંપનીના પ્રોબ્લેમ્સ તો ફટાફટ સોલ્વ થઈ જાય. અને ખરેખર એ ઇફેક્ટિવ પણ હતું. તો ત્યાં આગળ એક પેલો ભિખારી, ભીખ માગવા વાળો નાનો છોકરો હતો, એને ભીખ માગવી હતી. તો એને જોયું કે આ લોકો ડિસ્કસ કરી રહ્યા છે અને મારા પૈસા જોઈશે. તો એ દોડતો ગયો ને, જે એને જોયું કે વચ્ચે જે મેઇન માણસ સૂટ પહેરેલો લાગે છે ને એ જ મેઇન લાગે છે, એનો જ સૂટ ખેંચ્યો કે મને પૈસા આપો કે. એટલે પછી એને લાગ્યું પેલાને કે આ જશે નહીં અમને, મને ખોટો અમારો ટાઈમ બગાડશે. તો એને એના આસિસ્ટન્ટને કીધું કે આને આપી દે પૈસા. તો પેલા એના ખિસ્સામાંથી 100ની નોટ કાઢીને આપી દીધી, જતો રહ્યો, બરાબર. એટલે પણ જે મેઇન માણસને પકડો તમે, તમારે કંઈ જોઈતું હોય તો તમારું કામ ફટાફટ થઈ જાય. દાખલા તરીકે મારી ઓળખાણ
નરેન્દ્ર મોદી સાથે હોય તો મારા બીજા કોઈ ડિપાર્ટમેન્ટનું મારે કામ હોય, ડિફેન્સ ડિપાર્ટમેન્ટનું કે કોમર્સ મિનિસ્ટ્રીનું કામ હોય કે કોઈ પણ ડિપાર્ટમેન્ટનું કામ હોય તો હું મોદીને ઓળખતો હોઉં ને મોદીને વાત કરું તો મોદી પણ એ ડિપાર્ટમેન્ટમાં કહે તો ફટાટ દઈને થઈ જાય. પણ હું પેલા બધી રૂટમાં જઉં તો એમાં વાર લાગે. એટલે તમારે કંઈ પણ હોય, ભગવાન કહે પણ મારા શરણે આવો. થોડીક પણ જેનામાં બુદ્ધિ હોય ને, એને કંઈક જોઈતું હોય, આમ તો કંઈક જોઈતું હોય ને ભગવાન પાસે જાઓ એ થોડું નિકૃષ્ટ કષ્ટાનું ગણાય. તમે ભગવાન પાસે જેને કહેવાય કે કોઈ પણ ભાવના ઈચ્છા વગર જાઓ તો સારામાં સારું. પણ છતાંય એવું ના થઈ શકે આપણને ઈચ્છા વગરના, તો પછી કાંઈ જોઈતું હોય તો બી તમે મેઇન માણસ પાસે જાઓ ને, ધ બોસ, ધ અલ્ટિમેટ ઓથોરિટી, રાઈટ? એની પાસે જાઓ, બધું મળશે. દાખલા તરીકે આ ઉદાહરણ છે, આ પહેલા ઉદાહરણમાં કોણ છે અને આ કઈ કેટેગરીમાં આવે છે? ભગવાનમાં ગયો. ચલો ફટાફટ બોલવા માંડો. ગજેન્દ્ર મોક્ષ. દુઃખી, અર્થાર્થી, બરાબર. પછી આ બીજું કોણ છે? દ્રૌપદી. હા, તો એ શેમાં આવે? દુઃખી, બરાબર. નીચે આ કોણ છે? ધ્રુવ મહારાજ. એ કઈ કેટેગરીમાં છે? અર્થાર્થી. હા, એમને રાજ્ય જોઈતું હતું, રાઈટ? પછી અહીંયા કોણ છે? સુગ્રીવ. એ શેના માટે આવ્યો છે? એ પણ અર્થાર્થી. પત્નીને કારણે. પછી અહીંયા આગળ આ કોણ છે? આ રાઈટ હેન્ડ સુખદેવજી. નીચે પરીક્ષિત. હા, પરીક્ષિત મહારાજ. તો એ શેમાં? જિજ્ઞાસુ. બરાબર છે. અહીંયા આગળ કોણ છે? આ થોડું ડિફિકલ્ટ છે. ચલો જલ્દી. સુખદેવજી ના માતા. નહીં, એમના માતા ઘરમાં બાળક છે. હા, પણ કોણ છે? ઓકે, 16 વર્ષ ઘરમાં રહ્યો હતો. એ નથી, એ દેવહૂતિ છે. દેવહૂતિ માતાજી છે ને કરદમ મુનિ છે, અને કપિલ મુનિ તરીકે ભગવાને એમને 16 વર્ષ સુધી રહ્યા હતા. એટલે ના, એ એમનો એ કેસ નથી. એ દેવજી વાળો કેસ અલગ છે. તો એ અને અહીંયા આગળ જે છે એ આ કયું જગ્યા છે? આ કઈ જગ્યા છે ને અહીંયા શું ચાલી રહ્યું છે? રાઈટ હેન્ડ સાઈડમાં નીચેનો કોર્નરમાં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રાઈટ હેન્ડ સાઈડમાં કોર્નરમાં શું ચાલી રહ્યું છે? મારો અવાજ નથી સંભળાતો કે કોઈને યાદ નથી? નૈમિષારણ્ય. અચ્છા, ઓકે. કોણ છે એમાં? કોણ કઈ કેટેગરીમાં પડે છે? જ્ઞાની. બરાબર. જ્ઞાની. ઓકે, તો સૌનક મુનિ અને સૂત ગોસ્વામી સાથે ચર્ચા ચાલી રહી છે. તો આ રીતે બધા અલગ અલગ ભાવનાથી ભગવાન પાસે આવે છે, બધાને ફાયદો. આજે કથા છે, ધ્રુવ મહારાજની કથા છે. એમને એમના પિતા હું કોઈને મ્યુટ નથી કરી શકતી. ઓહો, તમે કો હોસ્ટ છો તોય નથી કરી શકતા? નથી કરી શકતી. મેબી સમ ઇશ્યુ. ઓકે, હું કરી દઉં, ચાલો. ઓકે, ફાઇન. તો ધ્રુવ મહારાજની કથા છે કે એમની સાવકીમાં એમને એમ કે છે કે તે મારા પેટે જન્મ નથી લીધો એટલે તું આ રાજ્યનો માલિક ના બની શકે, ને તારા પિતા જે છે ઉત્તાનપાદ એના ખોળામાં બેસી શકે નહીં. ધ્રુવ મહારાજ જે છે એ જન્મજાત ક્ષત્રિય હતા, એટલે ક્ષત્રિય પોતાનું અપમાન સહન કરી શકે નહીં. હવે રાજ્ય જાય તો ચાલે, એ તો સમજ્યા, ચલો રાજ્ય ગયું, પણ બધાના દેખતે મારું અપમાન થયું એ મોટી વાત છે ને. એટલે હળહળતું અપમાન લાગ્યું. આટલી નાની ઉંમરે, 7 વર્ષની ઉંમરે એ બધું છોડીને ભગવાનને જેને કહેવાય કે પ્રસન્ન કરવા માટે જાય છે. એમની માં એમને સમજાવે છે કે ભાઈ તારે કંઈ પણ જોઈતું હોય, તારે રાજ્ય જોઈએ છે, પણ તે મારા પેટે જન્મ લીધો છે એટલે તારી માં સાચી હતી કે તું જે છે એ અનફોર્ચ્યુનેટ છો, એટલે તને સામ્રાજ્ય મળે નહીં. છતાંય તું ભગવાનનો તપ કર તો તને ભગવાન જે જોઈએ એ બધું આપી દેશે. એટલે ભગવાનનું તપ કરવા જાય છે કે મારે મારા પિતા કરતા પણ મોટું રાજ્ય જોઈએ છે. ઉત્તાનપાદ હતા એ મનુના પુત્ર હતા, એટલે એમને આખું પૃથ્વીનું સામ્રાજ્ય હતું, એટલે એના કરતા પણ મોટું સામ્રાજ્ય જોઈતું હતું. રસ્તામાં નારદજી આવે છે. જ્યારે પણ તમે ભગવાનની લાઈનમાં આગળ વધો ને તો એક વસ્તુનું ધ્યાન રાખજો કે તરત તમને કોઈને કોઈ ભક્તની મદદ મળી રહી, અને ભક્તોના આલમમાં ચર્ચા થવા મળે કે ફલાણો આત્મા છે એ ભગવાન તરફ પ્રગતિ કરે છે. અને નારદજી જેવા ભક્તો જે છે એમને આવી ખબર પડે ને તરત જ એ હેલ્પ કરવા આવી જાય. એટલે પહેલા તો એ આવીને કહે છે કે તું આટલો નાનો બાળક છે, જંગલમાં તો હિંસક પશુઓ હોય, ખાવા પીવાની તકલીફ પડે, અને શરદી ગરમી વરસાદ બધું પડે, તું આ બધું નહીં કરી શકે, તું પાછો જતો રહે, પણ જ્યારે મોટો થાય ને ત્યારે આ બધું કરવા આવજે. એ એમનું ચકાસતા હોય છે કે એનું મનોબળ કેટલું છે.
પણ ધ્રુવ મહારાજ કે તમે મને ગેરમાર્ગે દોરો નહીં, મેં નક્કી કરી લીધું છે, હવે હું ઘેર જવાનો નથી. અને પછી નારદજી એમને કહે છે કે તારે કેવી રીતે તપ કરવું એ નારદજી સમજાવે છે, એમના ગુરુ બને છે અને મંત્ર આપે છે. અને ધ્રુવ મહારાજ જે છે ભગવાનને પ્રસન્ન કરે છે. પણ જયારે ભગવાન આવે છે ત્યારે એમની બધી જે કહેવાય કે ઈચ્છાઓ જે છે એ બધી જતી રહે છે અને શુદ્ધ થઈ જાય છે, પવિત્રીકરણ થઈ જાય છે. પછી ભગવાન કહે છે કે તારે શું જોઈએ છે? કે મારે કાંઈ નથી જોઈતું, કે તમારા દર્શનથી આ બધું મારી ઈચ્છાઓ જે છે, દેહિક ભૌતિક ઈચ્છાઓ, એ મને બહુ જ હવે ક્ષુલ્લક લાગે છે. મને જે આનંદ મળી રહ્યો છે અદભુત છે. ભગવાન એમના માટે ધ્રુવ લોકની રચના કરે છે, જે આજે પણ બધા જ લોકોનું સેન્ટર છે. એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે અર્થાર્થી કઈ જોઈતું હોય તો પણ ભગવાન પાસે જવાનું. બહુનામ જન્મના આમંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુ દુર્લભ. પ્રભુપાદ આપણી પાસે આવ્યા એવા મહાત્માઓ બહુ દુર્લભ હોય છે, કારણ કે બહુ જન્મો પછી માણસ જે છે ભગવાનના શરણે જાય છે. એટલે એવા વ્યક્તિને આપણે શરણું લેવું જોઈએ. અવ્યક્તમ વ્યક્તિ માપન્નમ મન્યંતે મામ બુદ્ધય પરમ ભાવમ જાનંતો મમાવ્યયમ અનુત્તમમ. એટલે બુદ્ધિહીન મનુષ્યો માને કે હું પેલા નિરાકાર હતો ને હવે મેં કૃષ્ણ તરીકેનું શરીર ધારણ કર્યું છે, પણ એ લોકો મને જાણતા નથી. એટલે કોઈ એમ કે કૃષ્ણ તો સામાન્ય માણસ હતા, જન્મ્યા, મોટા થયા ને મરી ગયા, તો ભગવાન કે છે એ લોકો મને જાણતા નથી. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત મૂઢો અયમ નાભી જાનાતી લોકો મામ અજમવ્યમ. એટલે એવા લોકોને ભગવાન શું કે છે કે મૂઢ છે, એમને એ મને ઓળખી શકતા જ નથી. નાહમ પ્રકાશ સર્વસ્ય. એટલે આ ગીતાનું જ્ઞાન છે બધા જોડે જતું નથી. લોકોને અંદરથી પ્રેરણા જ ના થાય કે હું આ જ્ઞાન જાણું, એ પ્રેરણા બહુ ઓછા લોકોને થાય. અને ભગવાન કહે છે કે એમને ખબર નથી પડતી કે હું અજ અને અવ્યય છું. અજ એટલે અજન્મ અને અવ્યય એટલે અવિનાશી છું. વેદા અહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી છે ભૂતાની મામ તું વેદું ન કશ્ચન. એટલે કે મને ભૂત ભવિષ્ય ને વર્તમાનની બધી ખબર છે અને હું બધા જીવોને જાણું છું, પણ મને કોઈ જાણતું નથી. જરા મરણ મોક્ષાય મામા સિત્યત એ તંતિરીએ તે બ્રહ્મ તદ વિદુ કૃષ્ણમ અધ્યાત્મમ ચર્મ ચાખિલમ. તો જન્મ મરણમાંથી મુક્ત કરવા માટે જે પ્રયત્ન કરે એ વ્યક્તો મામ આશ્રિત્ય, આ શબ્દ બહુ મહત્વનો છે, મને આશ્રય, મારો આશ્રય લે છે અને એ લોકો મને પૂર્ણપણે જાણી શકે છે. તો આ રીતે આજનો જે અધ્યાય જે છે એ પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આજે છેલ્લે જે ફોટો છે દ્રૌપદીજીના વસ્ત્ર હરણનો છે. દ્રૌપદીજીને જયારે ભરી સભામાં લેવામાં આવ્યા અને એમના જયારે વસ્ત્ર ખેંચવામાં આવ્યા ત્યારે એમને પહેલા બધાને પોકાર્યા, દરેક પાંડવોને પોકાર્યા. ત્યાં બેઠા હતા પાંડવો ઉભા થઈને મદદ ના કરી. એમને ભીષ્મ પિતામહને પોકાર્યા કે જે દાદા હતા, એમને મદદ ના કરી. દ્રોણાચાર્યને પોકાર્યા અને છેલ્લે એને પોતે પણ પોતાના સાડીનો પાલવ પકડી રાખ્યો અને પ્રયત્ન કર્યો. પછી એને લાગ્યું કે હવે કાંઈ મારો બચાવ નથી, ત્યારે એમને ચાલુ કર્યું કે હે ગોવિંદ, હે ગોવિંદ. અને જેવા ભગવાનને બોલાયા, ફટ દઈને ભગવાને આવ્યા અને એમના ચીર પૂર્યા. એટલે જેવી રીતે ભગવાન આપણા જીવનમાં ચાર્જ લે અને આપણે એમને સરેન્ડર કરીએ તો ભગવાન જે છે આપણને આ માયાવાની નૌકામાંથી બહાર ઉતારે. હરે કૃષ્ણ. તો આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. ક્વિકલી દિશા માતાજી પેલું પ્રેઝન્ટેશન તમે જે બતાવવાનો છે એ શેર કરી શકો છો? યસ પ્રભુજી. પ્રભુજી પેલી લિંક મોકલજો ને, પેલા બુક લેવાની લેવલ 1 ની હજુ આવી નથી. ઓહો, અચ્છા. પેલા ડિસ્ક્રિપ્શનમાં છે પણ મોકલી આપીએ. ચાલો. હા દિશા માતાજી, કેન યુ શેર? હા યસ, પહેલા આમાં લોગિન કરવાનું અને ના હજી સ્ક્રીન નથી દેખાતી. ઓકે સોરી, કેમ એમ થયું? આજે ખબર ન પડી. અરે મારી સ્ક્રીન આજે હું કોઈને અનમ્યુટ મ્યુટ પણ નથી કરી શકતી. મેં શેર કરી સ્ક્રીન પણ. અચ્છા એક મિનિટ, હું તમને ફરીથી એકવાર કોહોસ્ટ માંથી કાઢીને ફરીથી કોહોસ્ટ બનાવું, બરાબર? ઇટ વિલ બી પોસિબલ. ઓકે, તમને હોસ્ટ બનાવી દીધા છે મેં, કોહોસ્ટ નહીં. હવે તમે મને પાછળથી હોસ્ટ બનાવજો. ઓકે. Now my screen is visible. Yes.
આપણે લિંક ઉપર જ્યારે ઓપન કરી છીએ, એક જ મિનિટ, ત્યારે એમાં લોગિન નું હોય છે. તો લોગિન ઉપર આપણે જે ક્લિક કરશી ત્યારે આ યુઝર નેમ અને ઈમેલ આઈડી આવશે. ત્યારે આપણે યુઝર નેમમાં કાંઈ પણ નાખી દેવાનું, આપણું નામ, પછી આપણું ઈમેલ આઈડી નાખવાનું, પછી રજીસ્ટર કરવાનું. એ જ નથી થતું હવે, એ પણ એ જ નથી થતું. હા, એટલે મને પેલા પૂરું કરી લેવા દો. ઓકે ઓકે. અને ધીમે ધીમે માતાજી, ડોન્ટ હરી અપ. ઓકે, સ્પીડ ધીમી કરી દઉં પ્રભુજી? ના, સ્પીડ ભલે રહી. ઓકે, તમને જેમ કન્વીનિયન્ટ લાગે. પછી પહેલેથી થયું કે શું? પછી યુઝર નેમ પાછું નાખવાનું. પછી પાસવર્ડ આપણે ભૂલી ગયા છીએ એટલે રીસેટ એક જ મિનિટમાં ધીમી જ કરવી પડશે. કેમ એમ થયું? હવે લોગિન ઇન એનરોલ છે એમાં કરવાનું. એમાં કરશો એટલે રજીસ્ટર નું ઓપન થશે. રજીસ્ટર એન એકાઉન્ટ કરવાનું. પછી યુઝર નેમ આપણું નામ નાખવાનું. ઈમેલ આઈડી માં આપણું ઈમેલ નાખવાનું. પછી રજીસ્ટર કરવાનું. હવે આપણું પાછું લોગિન માં આવી રીતે કરવાનું. યુઝર નેમ નાખવાનું. પછી પાસવર્ડ આપણે ભૂલી ગયા છીએ એટલે લોસ્ટ યોર પાસવર્ડ કરવાનું. હવે આપણું પાછું ઈમેલ આઈડી નાખવાનું. રીસેટ પાસવર્ડ કરવાનું. હવે આવો મેસેજ આવશે. હવે તમારા મેલમાં જવાનું. મેલમાં જાશો એટલે તમારે સ્પામમાં જવાનું. સ્પામમાં જાશો તો ત્યાં 3 ડોટ હશે. હા, હવે 3 ડોટમાંથી રિપોર્ટ નોટ સ્પામ કરવાનું. એટલે તમારો મેલમાં ઉપર આવી જશે. એટલે 1 ટાઈમ બેક લેવાનું અને આ ઉપર મેસેજ આવી ગયો. હવે ત્યાંથી આપણે આ ઓપન કરવાનો મેસેજ. હવે રીસેટ યોર પાસવર્ડ કરવાનું. હવે ન્યૂ પાસવર્ડ આપણને જેવો યાદ રહે એવો સેટ કરવાનો. ન્યૂ પાસવર્ડ આપણે ક્રિએટ કરવાનો છે અહીંયા. અને સેવ કરી દેવાનો. હવે યુઝર નેમમાં આપણું નામ નાખી દેવાનું. પ્લીઝ મ્યુટ. યુઝર નેમ આપણું નામ નાખી દેવાનું અને પાસવર્ડ આપણે જે આપણે હમણાં નવો ક્રિએટ કર્યો છે ઈ નાખવાનો અને લોગિન કરી દેવાનું. હવે લોગ આઉટ અહીંયાથી કરી દેવાનું. લોગ આઉટ કરશો હવે પાછું ક્વિઝમાં જવાનું. હવે ક્વિઝની લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી લોગિન કરવાનું. હવે એમાં તમારું યુઝર નેમ નાખવાનું અને પાસવર્ડ આપણે જે નવો સેટ કર્યો છે એ નાખવાનો. ઈઝી છે માતાજી. અને લોગિન કરી નાખવાનું. હવે આ ઓપન થઈ ગઈ ક્વિઝ આપણી. આ તો પાસવર્ડ ભૂલી ગયા હોય તો આટલા બધા સ્ટેપ છે. ના ભૂલી ગયા હોય તો તમારે દરેક ક્વિઝ વખતે આટલા સ્ટેપ કરવાના? ના ના, વન ટાઈમ જ છે. આ વન ટાઈમ તમે ફોરગેટ પાસવર્ડ વાળું સ્ટેપ ની જરૂર નથી સર. હા, એટલે તમે ભૂલી ગયા હો તો જ આ પ્રોબ્લેમ છે. અધરવાઇઝ સીધો ત્યાં ઈમેલ આવશે સ્પેમ માં. હા પ્રભુજી, ગયા વખતની ક્વિઝમાં તો આવી સિસ્ટમ. સોરી, આ વખતે ગૂગલ બેઝ હતું ને એટલે ગૂગલ ફોર્મ જ બનાવ્યું પણ એમાં છે ને પછી પાછળથી ડેટા કાઢવામાં બહુ પ્રોબ્લેમ પડે. એટલે આ વખતે આ જે પ્લેટફોર્મ છે નવું લઈ આવ્યા છે તો એમાં શું છે કે બધાને જાતે જ સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકે. તમે રોજે રોજ ક્વિઝ આપતા રહો પછી જેવી તમે છેલ્લી ક્વિઝ આપો 18મી એટલે ફટ દઈને નીચે ત્યાં આગળ બટન આવે કે ડાઉનલોડ માય સર્ટિફિકેટ. તમે તમારી જાતે જ સર્ટિફિકેટ કાઢી શકો. નહીં તો શું થતું દર વખતે અમારે પેલા ગૂગલ ફોર્મના ડેટા કાઢીને પછી એમાંથી સર્ટિફિકેટ. પ્રભુજી પ્લીઝ મ્યુટ કરી દો. પ્રભુજી પ્લીઝ મ્યુટ કરી દો.
ના હવે તો હું હોટ નથી એટલે હું ના તમે છો મેં તમને કરી ઓકે ઓકે તો આવું છે. ઓકે મનીષા માતાજી તમારો હેન્ડ રેસ છે. હા પ્રભુજી હરે કૃષ્ણ. આ તો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો ફોરગેટ પાસવર્ડ માટે કરવાનું છે ને. મારો તો પાસવર્ડ બી સાચો હતો ને મેં કર્યું તો બી મારું લોગિન હવે તમારે નથી થતું લોગિન તો પછી ફરીથી રીસેટ કરી દો પાસવર્ડ. નહીં તો નવો લોગિન બનાવીને ટ્રાય કરો ને. રીસેટ કરી દો પાસવર્ડ. આ જે બતાવ્યું છે દિશા માતાજી એ પ્રમાણે મેં કરી જોઈએ છે. જો નહીં થાય તો પછી એમને પૂછીશું. હા પ્લીઝ. ઓકે થેન્ક યુ દિશા માતાજી. બહુ મહેનત કરો. વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ આખી શેર કરેલી છે દિશા માતાજીએ. હા યસ યસ હા કરેલી છે ખ્યાલ છે. એ પણ મારું એમાંથી નથી થતું ઘણા બધાને નથી થતું એટલે જ આ ક્રિએટ કર્યો વિડિયો. અચ્છા બોલો અમિત જો આજે કરી જોઈશું તો કાલે તમને પાછા હેરાન કરીશું અમે. ચોક્કસ. થેન્ક યુ દિશા માતાજી. બહુ મહેનત કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અમિત છું. બોલો બોલો. સેકન્ડ લેવલ શું છે એના વિશે થોડી ઇન્ફોર્મેશન આપી શકાય? ઓહો સરસ. તમારો પ્રશ્ન બહુ મહત્વનો છે અને મને આનંદ થાય એનો. ઘણી વાર તમે કહેતા હો કે સેકન્ડ લેવલ માં છે સેકન્ડ લેવલ માં એટલે ઓકે ઓકે એનું એક 3 સ્લાઇડ નું પ્રેઝન્ટેશન બતાવી દઈશ તમને તો તમને ક્લેરિટી આવી જાય કે લેવલ 2 શું છે. લેવલ 2 એકચ્યુઅલી એ એમ કહી શકાય કે તમને વધારે ડિટેલમાં અભ્યાસ કરવા માટે નું પ્લેટફોર્મ છે અને એની ઇન્ફોર્મેશન હું તમને શેર કરું એક જ મિનિટ. એડવાન્સ લેવલ 2 ઓ માય ગોડ હજી ચાલુ છે લાઈવ બંધ થઈ ગયું છે મને ખબર નથી. લેવલ 2 નું એક પ્રેઝન્ટેશન હતું બટ ઇટ ઇઝ નોટ અવેલેબલ રાઈટ નાઉ. ઓકે મળી ગયું ચાલો. ઓકે અને હું શેર કરું તમને. ઓકે મારી સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. તો ઓવરવ્યુ છે. ઇસ્કોન મંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર તરફથી જ આ ચાલે છે અને ટોટલી એને કોન્સેપ્ચ્યુલાઇઝ કર્યું છે હિઝ ગ્રેસ નાવાનિષ્ઠા દાસ પ્રભુએ અને બહુ જ જેને કહેવાય કે મહેનત કરીને જેવી રીતે યુનિવર્સિટીનો અભ્યાસક્રમ બનાવવામાં આવે ને એવી રીતે આ બનાવવામાં આવ્યું છે. એટલે લેવલ 2 નો લેવલ 3 નો એવી રીતે. તો એમાં એકચ્યુઅલી 4 બુક કવર કરવામાં આવી છે. ભગવદ્ ગીતા યથારૂપ, ઈશોપનિષદ, ઉપદેશામૃત અને ભક્તિ રસામૃત સિંધુ. આ 4 પુસ્તકો જે છે એ લેવલ 2 માં ગણવામાં આવે છે અને આ પુસ્તકો એવું નથી કે કોઈ વ્યક્તિ પોતે ડિસાઈડ કરી શકે કે કઈ રાખવી. આ પુસ્તકો શ્રીલા પ્રભુપાદે પોતે નક્કી કરેલા છે કે આ 4 પુસ્તકોના ગહન અધ્યયન કરાવીને છેવટે લેવલ 2, લેવલ 3 અને લેવલ 4 માં ભક્તિશાસ્ત્રીની ડિગ્રી આપવી. એક વખત ભક્તિશાસ્ત્રીની ડિગ્રી મળે પછી તમે ઇસ્કોનમાં કોઈ પણ જગ્યાએ જઈને તમે જે કહેવાય કે લેક્ચર આપી શકતા હો છો. તો એ રીતે શું કહેવાય આ 4 બુક સિલેક્ટ કરવામાં આવી છે. એમાં જે આ ભગવદ્ ગીતા છે એના 3 મોડ્યુલ છે. 6 ચેપ્ટરના 3 મોડ્યુલ ગણવામાં આવ્યા છે. પછી ઈશોપનિષદ છે, ઉપદેશામૃત જે રૂપ ગોસ્વામીએ લખ્યું છે અને ભક્તિ રસામૃત સિંધુ. આ 4 બહુ જ મહત્વના પુસ્તકો કવર કરવામાં આવે છે અને લગભગ 24 સેશન્સ હોય છે. તો લગભગ 4 મહિનામાં આ કવર થાય છે. આમ તો 3 મહિનામાં થવા જોઈએ પણ અમુક વચ્ચે ગેપ્સ પડે ને એ બધું પડે એટલે 1-2 મહિના એક્સ્ટ્રા જતા રહે. પણ જનરલી શનિ રવિ અથવા તો રવિવાર એવી રીતે વન્સ ઓર ટ્વાઇસ ઇન અ વીક આ જે સેશન હોય છે. પછી આમાં કોડ ઓફ કન્ડક્ટ બનાવ્યા છે કારણ કે શું છે કે લેવલ 2 એટલે થોડોક માણસમાં સિરિયસનેસ હોય તો લેવલ 2 માં આવે
એટલે એને એટલીસ્ટ 12 ક્વિઝ આઉટ ઓફ 18 ક્વિઝ એટેન્ડ કરેલી હોવી જોઈએ લેવલ 1 ની, અને એને એટલીસ્ટ 40% માર્ક સ્કોર કર્યા હોવા જોઈએ. દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પછી એમાં રેગ્યુલર હાજરી જરૂરી છે. પછી દર શુક્રવારે એમાં એસાઇનમેન્ટ સબમિટ કરવા પડે. એટલે દાખલા તરીકે આ શનિ રવિ 2 ચેપ્ટર ચાલ્યા, તો બંને ચેપ્ટરના એસાઇનમેન્ટ હમણાં ગ્રુપમાં દિશા માતાજી ત્યાં પણ એડમિન છે, તો એ ગ્રુપમાં એસાઇનમેન્ટ મૂકે, અને એ એસાઇનમેન્ટમાં ઓનલાઈન ફિલિંગ કરવાનું હોય બધા ક્વેશ્ચન આન્સર, અને ક્વેશ્ચન એવા હોય કે એની સાથે શ્લોકના નંબર લખેલા હોય, એટલે તમને વાંચવામાં પ્રોમ્પ્ટ કરે. એના માટે તમે ત્યાં જઈને વાંચો, એનો જવાબ લઈને તમારે એસાઇનમેન્ટ સબમિટ કરવાનું. પછી દર શુક્રવારે ત્યાં સાધના ચાર્ટ સબમિટ કરવાનો હોય. તો ભલે તમે એમાંનું કોઈ સાધના ચાર્ટમાં 4 મુખ્ય કામ હોય તમારે લખવાના, ડે વાઇઝ. ડેલી તમે માળા કરી કે નહીં, કેટલા વાગે કરી, મંગલ આરતી કે તુલસીને પાણી ચડાવ્યું કે નહીં, ભગવત પ્રભુપાદની બુક્સ વાંચી કે નહીં. તો એ એટલું જે છે એ તમારે અંદર નોંધીને રોજે રોજનું દર અઠવાડિયે સબમિટ કરવાનું, 7 દિવસનું સાધના ચાર્ટ. એટલે દર શુક્રવારે 8 વાગ્યા સુધીમાં સબમિટ કરવાનું હોય, અને એ કમ્પલસરી છે. અને એ કર્યા પછી આ જે બધા કોર્સ છે આ બધી જ ભાષામાં ચાલે છે. ગુજરાતીમાં પણ આપણે આ બીજું મોડ્યુલ અત્યારે ચાલી રહ્યું છે. એટલે જ્યારે આપણો આ કોર્સ પૂરો થશે ત્યારે ફરીથી તમે એમાં જોડાઈ શકો છો. તો ધીસ ઇઝ ધ શોર્ટ અબાઉટ લેવલ